હરે કૃષ્ણ. વેલકમ. ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર પુલાઈ તરફથી. ભક્તિ શાસ્ત્રી અધ્યાય નંબર 6, વિભાગ નંબર 1 ની ચર્ચાઓ કરવા માટે આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. પૂનમ માતાજી, હિરણમય કેશવી માતાજી, કૃપાલી લાડવા માતાજી, નયના માતાજી, દયાન્વિતા હરિણી માતાજી, જિજ્ઞેશ ગોસાઈ પ્રભુ, ડોક્ટર કિંજલ કોલી માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, વેલકમ. શરૂઆત કરશું. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજી શ્રી પ્રભુપાદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ મંગલાચરણ સાથે મળીને અર્પણ કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ येन ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरे प्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी निति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. हरे कृष्ण प्रभुजी, दंडवत प्रणाम. दंडवत प्रणाम. वेलकम मोना हरे माताजी, कृष्ण जय प्रभु। किशोरी माताजी, हरे स्वभक्ति श्रिया कृष्ण। माताजी, हरे कृष्ण. रमेश पटेल प्रभुजी, हरे कृष्ण. અસીતા માતાજી, નેહલ પંચાલ માતાજી જે હમણાં જોડાયા છે, બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. તો લાસ્ટ ભક્તિ શાસ્ત્રી સેશન ગયા સન્ડે જે આપણે લીધો હતો એમાં આપણે છઠ્ઠો અધ્યાયની શરૂઆત કરી દીધી હતી. પાંચમો અધ્યાય કમ્પ્લીટ કરી દીધો હતો આપણે. છઠ્ઠા અધ્યાયના શરૂઆતના 5 શ્લોકની આપણે ચર્ચાઓ કરી હતી. અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ અથવા તો આત્મ સંયમ યોગ, બરાબર, એ ચેપ્ટરની શરૂઆત કરી દીધી હતી આપણે. તો બસ એમાં જ આપણે આગળ વધીશું. આ થોડુંક ટાઈમમાં ચેન્જીસ કર્યો છે એટલે તમને કઈ અગવડતા થઈ હોય તો હું ક્ષમા ચાહું છું, કારણ કે અમારે હમણાં ટ્રાવેલિંગ કરવાનું છે જસ્ટ ક્લાસ ફિનિશ કરીને. તો મેં થોડો વહેલો ક્લાસ હોય તો હું ડેસ્ટિનેશન ઉપર નીકળી શકું. પ્રભુજી સરસ ટાઈમ છે, સાંજે અમને ટાઈમ મળે પછી પડે. એવું છે, અનુકૂળતા વાળો ટાઈમ છે ને. ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી. ધૃતિ માતાજી, હરે કૃષ્ણ, વેલકમ. પ્રભુજી હું આજે પણ વિડીયો ઓન કરી નહીં શકું.
પ્રભુજી સોરી. ઓકે ઓકે, કઈ વાત. વ્રજરાની વિનીતા હરે માતાજી કૃષ્ણ વિડીયો ઓન નથી પ્રભુજી. કરવાના. બોલો શોભા માતાજી. મારે નેટવર્ક ઇસ્યુ છે એટલે કદાચ નેટવર્ક જતું રહે તો ફરી વખત મને મીટિંગમાં એલાવ કરજો. ભલે માતાજી. અત્યારે તો છે પણ વાદળા ને એવું છે ને તો નેટવર્ક આવે જાય છે એવું થાય છે. હમ. ના ના શ્યોર, એલાવ કરશું તમને, ડોન્ટ વરી. ચાલો સ્લાઇડ શેર કરું છું. હરે હરે કૃષ્ણ પ્રભુ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે બોલો ને નીતુ માતાજી, બોલો બોલો. પ્રભુજી કદાચ થોડા ટાઈમ પછી મને વિડીયો ઓફ કરવો પડશે, મારે ત્યાં ગેસ્ટ આવવાના છે એટલે હમણાં તો હું ચાલુ રાખીશ. કઈ વાંધો નહીં. રવિવારનો સમય બિઝીએસ્ટ સમય રહે છે તમારા બધા માટે. કઈક અલગ ડે સિલેક્ટ કરવો જોઈએ ભક્તિ શાસ્ત્રી માટે. શું લાગે છે? એક ઓપિનિયન લઈ લઈએ આપણે તમારા બધાનું કે ભક્તિ શાસ્ત્રી સન્ડે બરાબર ચાલે છે કે તમે હેન્ડરેસ કરો કે સન્ડે સિવાયના ડે માં ભક્તિ શાસ્ત્રી ની ઈચ્છા રાખનારા પાર્ટિસિપન્ટ કેટલા? સન્ડે સિવાય લાઈક ફ્રાઈડે, સેટરડે માં ભક્તિ શાસ્ત્રી હોય એવી ઈચ્છા કેટલા લોકોની છે? ટાઈમ પછીની વાત છે પણ સન્ડે એક ભક્તિ શાસ્ત્રી ના હોવું જોઈએ આવી ઈચ્છા કેટલાની છે? સન્ડે તો પ્રભુજી શાંતિ લેવા દે, તમે રોજ ક્લાસ લો, સન્ડે સન્ડે પાછા જોવું બબે જોઈએ બબે કરો. પ્રભુજી, સન્ડે જોવું જોઈએ, શાંતિથી થાય. શાંતિથી થાય પણ એન્ડ્રેસ તો 10 થયા છે. બહુમતી તો એ તરફ જઈ રહી છે કે સન્ડે ક્લાસ ના હોવો જોઈએ. હરે સન્ડે કૃષ્ણ. ના ન હોવા જોઈએ પ્રભુજી, કારણ કે છે ને છોકરાઓ એટલો અવાજ કરે ઘરમાં કે કઈ સંભળાતું જ નથી, ધ્યાન નથી થતું બરાબર. હમ. હરે કૃષ્ણ. હરે વેકેશન કૃષ્ણ. છે, રોજ સન્ડે હરે જેવું જ કૃષ્ણ. છે. હમ. સન્ડે નો પ્રોબ્લેમ નથી આવતો પણ ટાઈમ નો થોડો પ્રોબ્લેમ આવે છે. મંદિર નથી જવાતું, બીજું કંઈ. મંદિરે નથી હા જવાતું. એટલે આ તો એન્ડ્રેસ કરો ને કે સન્ડે નથી અનુકૂળતા. હા, બહુમતી તો એ સાઈડમાં છે કે સન્ડે ભક્તિ શાસ્ત્રી નો ક્લાસ અનુકૂળ નથી. તો નેક્સ્ટ જે તમારું યુનિટ ચાલુ થશે ને, સેકન્ડ યુનિટ, એમાં 99% ટાઈમ બદલવાનો છે. સન્ડે લગભગ નથી, સેટરડે અથવા ફ્રાઈડે નક્કી થશે અને એમાં સમય રહેશે બપોરનો, લાઈક 3 થી 5 નો મોસ્ટ પ્રોબેબલી. બરાબર. હરે કૃષ્ણ પ્રભુજી પ્રભુજી. શનિવાર હોય તો ચાલે, પછી આડો દિવસ હશે તો ઓફિસમાં તકલીફ થશે ને, ઓફિસની રોજ જ રજા થોડી મળે, હાજરીમાં થોડી જોબ તકલીફ ચાલુ પડવાની હોય તો છે. નહીં ટાઈમમાં એડજસ્ટ થાય, 3 થી 5 નો જોબ ચાલુ હોય તો પ્રોફેશનલ બધાને તકલીફ પડશે. સન્ડે સારું છે. ઓકે, કઈ નહીં, જે કઈ ડિસાઈડ કરશું એની પહેલા તમારી બધા સાથે ચર્ચા કરીશું. ડોન્ટ વરી. ઓકે, ચાલો હેન્ડ ડાઉન કરી દો. તો જનરલી એવું હોય છે કે ટીચરની અનુકૂળતા આપણે જોતા હોઈએ છીએ ક્લાસ લેવા માટે, કારણ કે નવા જે ટીચર આવે અને બીજા બધી ઘણી બધી સેવાઓ હોય ને, એટલે એને એક્ઝેક્ટ કયો ડે કયો ટાઈમ અનુકૂળ રહે છે બહુ મત, કારણ કે એને કન્ટિન્યુટી જાળવવી હોય ને. તમે તો ફોન કરીને કહી દેશો કે ભાઈ પ્રભુજી આજે વિડીયો ઓન નહીં, ગેસ્ટ આવે છે, પણ ટીચર એવું કેમ કહેશે કે આજે હું વિડીયો ઓન નહીં કરું, ગેસ્ટ આવે છે ને હું ત્યાંથી ક્લાસ લઈશ, એવું તો બનશે નહીં. ટીચરે તો ફૂલ એટેન્શન થી જ બેસવું પડશે તમારી સામે, બરાબર? પ્રભુજી તો કોણ કોણ લેવાનું છે લેવાનું છે યુનિટ પ્રભુ? 2? કોણ લેવાનું છે યુનિટ 2? જોઈએ, હજી ડિસાઈડ નથી થયું કઈ. પૂછીએ છીએ બધાને જે એલિજિબલ પાર્ટિસિપન્ટ છે લોકોને, માંથી કોઈ હા પાડે તો આપશું સેવા. ઓકે ચાલો. પ્રભુજી તમે જ લો ને પ્લીઝ. હા એટલે કોઈ નહીં મળે તો હું છું. જાનવી માતાજી લેવાના છે પ્રભુ. જાનવી માતાજીને પૂછ્યું છે પણ એ તો લેવલ 4 લેવાની પણ ના પાડી રહ્યા છે, એટલે લેવલ 5 લે તો પોસિબિલિટી બહુ ઓછી છે એવું છે. એમને વાત કરી છે સેવા આપવાની, પણ એ તો લેવલ 4 પણ વિડ્રો કરી રહ્યા છે હવે, કારણ કે એને નથી હિન્દી અનુકૂળ ક્લાસ લે આવતો. છે પ્રભુજી, હમણાં હિન્દી એને નથી સદાચારમાં એકચ્યુઅલી થાય. ટાઈમ અનુકૂળ નથી આવતો, એ હિન્દી નહીં સેવા એની પાછી છે એટલા માટે. ઓકે ચાલો, એ પછીનો ચર્ચાનો વિષય છે. આપણે આપણા જે મેઇન ગોલ તરફ આગળ વધીશું. તો યુનિટ 1 અને લેસન નંબર 10 આપણે ચાલુ કરી દીધું છે લાસ્ટ સેશનની અંદર, જેમાં લેસન 9મું આપણે જોયું હતું ને એમાં આપણે 5મા અધ્યાયના શ્લોકો એમાં આપણે કવર કર્યા હતા છેલ્લે, અને છેલ્લે એમાં ભોક્તારામ યજ્ઞ તપસ્યા શાંતિ સૂત્ર સુધી કમ્પ્લીટ કરી અને આપણે 6થા અધ્યાયમાં પહોંચી ગયા હતા. 6થા અધ્યાયના ટોટલ 47 શ્લોકો છે. તેમાં આપણને એનું વિભાજન ખ્યાલ છે કે શરૂઆતના જે 9 શ્લોક છે એમાં અષ્ટાંગ યોગમાં આગળ વધવા માટે યોગારૂઢ અને યોગારૂઢનું જે સ્તર છે ભગવાન એ સમજાવી રહ્યા છે. મન વિશેની ચર્ચાઓ છે 1 થી 9 શ્લોકમાં.
અને વચ્ચેના જે 10 થી લઈને 32 શ્લોક છે એ અષ્ટાંગ યોગના જે પ્રગતિશીલ તબક્કાઓ એટલે કે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ એના વિશેની ચર્ચાઓ છે. 33 થી લઈને 36 માં અર્જુન ના પાડે છે કે પ્રભુ આ તમે બરાબર સમજાવ્યું છે, ખૂબ સારી વસ્તુ છે, થેન્ક યુ સો મચ, પણ પ્રેક્ટિકલી પોસિબલ નથી, મારાથી તો નહીં થાય. અર્જુન ત્યાં 33 થી 36માં શ્લોકમાં ના પડે છે. બરાબર, ભગવાન રસ્તો આપે છે, સમજાવે છે. અને પછી અર્જુન પૂછે છે કે ચાલો કદાચ કોઈ કરી પણ લે તો એમાં સફળતાની શક્યતા બહુ ઓછી છે અને અસફળ થવાનો રેશિયો બહુ મોટો. બરાબર, અષ્ટાંગ યોગની વાત કરું. અને કોઈ પણ યોગમાં નિષ્ફળતા હંમેશા બની રહે છે કારણ કે માયાદેવી બહુ પ્રબળ છે. તો અર્જુન એક યુનિવર્સલ પ્રશ્ન પૂછે છે કે ભાઈ કોઈ પણ યોગની અંદર અસફળતા પ્રાપ્ત થાય તો ખાસ તો ભક્તિ યોગમાં, કારણ કે યોગ એટલે જોડાવું, યુજ ભગવાનની સેવામાં જોડાવું. તો ભાઈ એમાં અસફળ થાય તો શું થાય? ભગવાન એનો જવાબ આપે છે. છેલ્લે આખા અધ્યાયનું કન્ક્લુઝન 46, 47 અને 2 શ્લોકની અંદર ભગવાન સર્વશ્રેષ્ઠ યોગી કોણ છે સમજાવે છે. પેલા શ્લોકની અંદર આપણે જોયું હતું ભગવાને વ્યાખ્યા આપી કે ખરેખર યોગી કોણ અને સંન્યાસી કોણ. ખરેખર યોગી એટલે એવું નથી કઈ કામ નથી કરતો, ખાલી સંન્યાસીને કપડા પહેરી લેવાથી સંન્યાસી બની જવાતું નથી. બરાબર, નિષ્ક્રિયતા એટલે સંન્યાસ નથી. આ વસ્તુ ભગવાન બહુ જ ક્લિયરલી સમજાવી રહ્યા છે કે નહીં, નિષ્ક્રિયતા એટલે સંન્યાસ નથી, નિષ્ક્રિયતા એટલે ત્યાગ નથી, અને નિષ્ક્રિયતા એટલે યોગી નથી. બરાબર, ભગવાનની સેવામાં સક્રિય રહે એને સાચો યોગી કહેવાય, એને સાચો સંન્યાસી કહેવાય. આ ચર્ચા કરી અને ભગવાન બીજા શ્લોકની અંદર યોગ અને સંન્યાસને સમાન ગણે છે. પણ યોગ, કોઈ પણ પ્રકારના યોગ માટે આગળ વધવા માટે સૌથી પ્રાઇમરી જે પ્રી રિક્વિઝિટ કહેવાય એ ઇન્દ્રિય તૃપ્તિ માટેની ઈચ્છાનો ત્યાગ, મન ઉપર સંયમ. અને આમે અધ્યાયનું નામ શું છે? ધ્યાન યોગ. ધ્યાન યોગમાં સેન્ટર મન છે, કેન્દ્ર બિંદુ. બરાબર ને? ધ્યાન યોગની પદ્ધતિ શેના માટે છે? મેડિટેશન શેના માટે? માઇન્ડ માટે. ઓકે, એ ચર્ચા થઈ. ત્રીજા શ્લોકની અંદર ભગવાને કહ્યું કે ભાઈ જે બહુ પ્રેક્ટિકલ શ્લોક છે ત્રીજો, અને આપણે બધા જીવનમાં ઉતારવા જેવો છે. ભગવાન એમ કહે છે કે ભાઈ જે આરુ વૃક્ષો એટલે કે યોગારુ વૃક્ષો જે છે શરૂઆતના છે, નવોદિત સાધકો છે, એના માટે કર્મ સાધન છે, છોડી નથી દેવાનું ભૌતિક કર્મ કે ના થોડુંક લેવલ 1, 2, 3 કરી લીધું અને બસ હવે છોડી દેવું છે. અથવા તો પ્રભુપાદની બુક વાંચી અને પ્રભુપાદે તો ઘણી બધી જગ્યાએ લખ્યું છે કે ચાલો બધું છોડી દેવું જોઈએ, પણ હંમેશા પ્રભુપાદે એ સમજાવ્યું છે કે ભાઈ અધિકારી પુરુષના ગાઈડન્સમાં મારા પુસ્તકોનું પઠન થવું જોઈએ. બરાબર, 4.34 નો જે ભાવાર્થ છે શ્રીલ પ્રભુપાદજીને, એમાં પ્રભુપાદ આ વસ્તુ લખે છે. અને આ બહુ જ મહત્વની વસ્તુ છે. ઘણી વાર એવું થાય કે આપણે આપણું સ્વતંત્ર અધ્યયન કરવા માંડીએ ને, જાતે વાંચીએ, આપણે જાતે વાંચવામાં વાંધો નથી, પણ હંમેશા એક અધિકારી પુરુષના ગાઈડન્સમાં હોય. જીવનના કઈ પણ નિર્ણયો જયારે લેવાય તો એક અધિકારી પુરુષના ગાઈડન્સમાં હોય. હંમેશા તમારે એક શિક્ષા ગુરુ હોવા જોઈએ, યાદ રાખજો. હંમેશા તમારા જીવનના આધ્યાત્મિક નિર્ણયો માટે તમારા હંમેશા એક શિક્ષા ગુરુ હોવા જોઈએ. કારણ કે મેં એવા ભક્તો જોયા છે, હું તમને વાત કરું મારી પ્રેક્ટિકલી, કે એમ એવા ભક્તો, મારી ઇસ્કોનમાં આવ્યા બહુ જાજા વર્ષ નથી થયા, પણ સંઘ બહુ પ્રાપ્ત થયો છે. અલગ અલગ ટેમ્પલમાં અલગ અલગ ભક્તો સાથેની મિત્રતા, બરાબર, તેનું જીવન નજીકથી જોવાનો આ મોકો ખૂબ મને પ્રાપ્ત થયો છે. બરાબર, તો મેં જોયું છે કે એવા ઘણા ભક્તો છે કે જે ભક્તિમાં આવ્યા છે, 3 વર્ષ 4 વર્ષ થયા છે, દીક્ષા નથી થઈ, પણ જીવન એટલું બધું વૈરાગ્યમય એને કરી દીધું છે કે એના ઘરમાં બહુ જ મુશ્કેલીઓ પડી રહી છે. ઘરમાં એના જે પત્નીને સર્વાઈવ કરવું બહુ મુશ્કેલ પડી રહ્યું છે. બરાબર, બાળકોને સર્વાઈવ કરવું બહુ મુશ્કેલ પડી રહ્યું છે. અને ઇવન માતા પિતાને પણ બહુ પ્રોબ્લેમ થાય છે. બાળક ભક્તિમાં આવી ગયો અને કમ્પ્લીટલી શોર્ટ ટાઈમમાં બધું વૈરાગ્ય બધું છોડી દીધું છે અને બહુ પ્રોબ્લેમ પડે છે. તો મેં મોટા ભાગે માર્ક કર્યું છે કે એ છે ને કોઈ શિક્ષા ગુરુને ફોલો નથી કરતા. જે આ ટાઈપનું સડન જે ડિસિઝન લે છે ને, એના કોઈ શિક્ષા ગુરુને ફોલો નથી કરતા, એ પૂછતા નથી. એ પ્રભુપાદના પુસ્તકો વાંચે છે તો પ્રભુપાદે જે તે સમય સંજોગો અનુસાર એના પ્રવચનોમાં જે તે વસ્તુ ડિલિવર કરી છે, અને સામે જે પ્રકારની પબ્લિક છે એ મુજબ પ્રભુપાદે ડિલિવર કર્યું છે. પ્રભુપાદે અમુક એના લેક્ચરમાં એવું પણ કહ્યું છે, ખાલી વર્ણાશ્રમ ધર્મનું કોઈ પાલન કરે, ઓનલી વર્ણાશ્રમ ધર્મ, બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શૂદ્ર ગુણ મુજબ કોઈ કામ કરે, બરાબર, તો ભગવત ધામ જાય. ભક્તિની વાત નથી કરી અમુક લેક્ચરમાં પ્રભુપાદે, અને અમુક લેક્ચરમાં પ્રભુપાદે કહ્યું છે બધું છોડી દેવું જોઈએ. પણ
સામે કયા લેવલની પબ્લિક બેઠી છે, બરાબર, કઈ પ્રકારનો સમય ચાલી રહ્યો છે, એ મુજબ એ લેક્ચર પ્રભુપાદે આપ્યા છે. એટલે તમે ભગવદ્ ગીતા વાંચો, ભાગવતમ વાંચો, તો બહુ મહત્વની વસ્તુ એ છે કે તમે કઈ એવા ડિસિઝન લો તો હંમેશા તમારા શિક્ષા ગુરુની સલાહ લઈને ડિસિઝન લો, જેથી નવોદિત સાધક છીએ આપણે, હંમેશા યાદ રાખવાનું, નવોદિત સાધક જે છે એનું કર્મ એ સાધન છે. આ છોડી નથી બેસી જવાનું, તરત જોબ છોડી દઈએ, બિઝનેસ છોડી દઈએ, ઘરે બધા હો હલ્લા થઈ જાય, પ્રોબ્લેમ થઈ જાય, અને આવું થવાના કારણે, અને સરસ કે છે ડોક્ટર કેશવાનંદ પ્રભુજી કે જે લોકો બહુ સ્પીડમાં આવે ને ભક્તિમાં, બહુ સ્પીડમાં, બરાબર, એ સ્પીડમાં નીકળી જાય, સીધા ઉપર વયા જાય. જે બહુ સ્પીડમાં આવે ને પાછા સ્પીડમાં વયા જાય પાછા, એ વચ્ચે ઉભા નથી રહેતા, રોકાતા નથી, એ આવીને એ પાછા ક્યાંક ખોવાઈ જાય, ખબર ના હોય, આવું બને. એટલે શિક્ષા ગુરુનું ગાઈડન્સ બહુ જરૂરી છે. તમારે તમારા શિક્ષા ગુરુ, આપણે તો શિક્ષા ગુરુ છે આપણા ધર્મેશ પ્રભુજી છે, હંમેશા એનું ગાઈડન્સ માર્ગદર્શન લેવું જોઈએ. નામાનિષ્ઠા પ્રભુ છે, હંમેશા એનું ગાઈડન્સ માર્ગદર્શન લેવું જોઈએ. અથવા તમને કોઈ એવું લાગે કે તમને કોઈ પ્રોપર ગાઈડ કરનારા અધિકારી પુરુષ છે, તો હંમેશા એનું ગાઈડન્સમાં તમારી સાધના, તમારા આધ્યાત્મિક નિર્ણયો હંમેશા, અને હંમેશા કોન્ટેક્ટમાં રહેવું જોઈએ, શિક્ષા ગુરુના કોન્ટેક્ટમાં હંમેશા રહેવું જોઈએ. એટલીસ્ટ 15 days પર મંથ એક તો તમારો કોલ જવો જોઈએ, બરાબર. હું મારા શિક્ષા ગુરુને લગભગ મહિનામાં મારા 3 થી 4 કોલ હોય, 3 થી 4. કાંઈ પણ હું ડિસિઝન લેતો હોય તો હું હંમેશા પૂછતો હોય કે ભાઈ આ હું ડિસિઝન લઉં છું બરાબર છે. ઘણીવાર ટીચર સિલેક્શન, મને લેંગ્વેજ લીડરની સેવા આપી છે, તો ટીચર સિલેક્શન માટે આમ તો હું સ્વતંત્ર છું નિર્ણય લેવા માટે, છતાં પણ હું પૂછતો હોય કે નહીં આ ડિસિઝન મારું બરોબર છે, શું લાગે છે, કારણ કે આ તો નવી નવી સેવા છે, કંઈક મારાથી અપરાધ થઈ જાય, ભૂલ થઈ જાય, બરોબર છે, હું જે કરું છું બધું બરાબર ચાલે છે, બરાબર છે. તો હંમેશા કાં હું મેસેજ છોડી દઉં, કાં હું કોલમાં વાત કરી દઉં, જેનાથી શું છે કે આપણને એક સાચું ગાઈડન્સ મળતું રહે. તો આ બહુ જરૂરી છે. જોયું છે મેં, એવું એક ફેમિલી જોયું છે, હમણાં જ મારો એમની સાથે મળવાનું થયું હતું કે પ્રભુજી તો ઇસ્કોનમાં આવી ગયા, ભક્ત બની ગયા, ખૂબ સરસ ડિવોટી બની ગયા, પણ શોર્ટ ટાઈમની અંદર એને બધું છોડી દીધું. એનું પોતાનું જોબ છોડી દીધી, અને પોતાનું મકાન છોડી દીધું, એવી જગ્યાએ અલગ જગ્યાએ શિફ્ટ થઈ ગયા, જુદી જગ્યાએ, અને પાછળ પત્ની અને બાળકો ખૂબ ત્રસ્ત થઈ ગયા. ઇવન એક ડિસિઝન એવું ભયંકર લીધું એને કે એને બાળકને સ્કૂલમાંથી ઉઠાડી લીધો. એને એવો નિર્ણય લીધો કે ના છોકરાને ભણાવવાનું છે, પ્રભુપાદે ના પાડી છે, ભૌતિક જ્ઞાન આપવાની જરૂર નથી, તો એને છોડાઈ દીધો. સ્કૂલનું એજ્યુકેશન બંધ. હવે છોકરો રખડે છે, બરાબર, છોકરાની ઉંમર 10માની એક્ઝામ આપવા જેવી છે. હવે નહીં, એકદમ રૂટ, એકદમ સ્ટ્રિક્ટ કે નહીં, ભૌતિક જ્ઞાનની જરૂર નથી, એ રાક્ષસી માયાવી જ્ઞાન છે. પણ એ સમજતા નથી કે બીજા જે વરિષ્ઠ વૈષ્ણવો શું કરી રહ્યા છે, એના છોકરાઓને નથી ભણાવી રહ્યા, બરાબર. પ્રભુપાદે જયારે સમજાવ્યું છે, ઇવન તમારે સ્પિરિચ્યુઅલ નોલેજ લેવું હોય તો પણ તમારા બાળકને એજ્યુકેશનની જરૂર પડશે. તમે વિચાર કરો કે કોઈક એક અનક્વોલિફાઈડ વ્યક્તિ, અભણ વ્યક્તિ એક ક્લાસ લઈ રહ્યું છે, અને એક હાયર એજ્યુકેટેડ વ્યક્તિ છે એ ભગવદ્ ગીતાનો ક્લાસ લઈ રહ્યું છે. બેની ડિલિવરી સેમ છે, જે બોલી રહ્યો છે સેમ છે, પણ પ્રભાવ સમાજની અંદર કોનો પડશે? સમાજની અંદર, બરાબર. ધારો કે કોઈ આઈએએસ કક્ષાનો, આઈપીએસ કક્ષાનો વ્યક્તિ જયારે ડિલિવર કરી રહ્યો છે, અને કોઈક એક સામાન્ય નથી ભણેલો વ્યક્તિ ડિલિવર કરે છે, ભલે ભક્ત બે એક સેમ લેવલના સારા ભક્ત છે, બધું પરફેક્ટ ચાલે છે, પણ આપણે મૂળ કરવાનું છે પ્રચાર, તો સમાજમાં કોનો પ્રભાવ પડશે? કારણ કે સમાજ તો ભૌતિક જ્ઞાનથી તમને માપી રહ્યું છે ને, બરાબર. તમે જયારે અનએજ્યુકેટેડ હશો તો સમાજ એવું માનશે કે ઠીક છે, હવે તો કઈ ભણ્યા નથી, એને શું ખબર પડે, બરાબર, ભક્તિ છે એ તો આ લોકોનું જ કામ છે. પણ જયારે કોઈક હાયર એજ્યુકેટેડ વ્યક્તિ ડિલિવર કરી રહ્યું છે, ત્યારે વ્યક્તિ બે વખત વિચારે છે કે નહીં, આ વ્યક્તિ તો હાયર એજ્યુકેટેડ છે, આને તો બધી જ ખબર પડતી હોય, અને બધા પુસ્તકો ભૌતિક પણ વાંચેલા છે, છતાં પણ ભક્તિ કરે છે, તો આપણે કરવી જોઈએ. એટલે શિક્ષા ગુરુના ગાઈડન્સમાં રહીને નિર્ણય લેવા જોઈએ, બરાબર. તો નવોદિત ભક્ત માટે કર્મ સાધન છે, અને જે યોગારૂઢ થઈ ગયો હોય એ ભૌતિક કાર્યોનો ત્યાગ કરે છે, એ સાધન છે. આગળ યોગારૂઢની વાત છે, તો જે મનુષ્ય સર્વ કામનાઓનો ત્યાગ કરી દે છે, ઇન્દ્રિય તૃપ્તિ માટે કોઈ કામ નથી કરતો, સકામ કર્મમાં નથી પોરવાતો, આને કહેવાય યોગારૂઢ. યોગારૂઢની વ્યાખ્યા પ્રભુએ આપી. અને અષ્ટાંગ યોગની અહીંયા આપણે ચર્ચા છે. આમ જોઈએ તો ઘણા બધા એમ કે ભાઈ ભગવાને અષ્ટાંગ યોગ આપ્યો છે, એની પ્રોસેસ ને બધું આપ્યું છે,
એનું મહત્વ એ હશે ને, શું કામ અષ્ટાંગ યોગ ના કરીએ? અથવા યોગીઓ એવું કહેતા હોય છે, તમારા કૃષ્ણએ તો આપ્યું છે કે બે આંખની વચ્ચે ભ્રમરની અંદર કે દ્રષ્ટિને સ્થિર કરવાની છે, પ્રાણને બ્રહ્મરંધ્રની અંદર સ્થિર કરવાના. તમારા કૃષ્ણએ તો કીધું છે ને અમે એ જ કરીએ છીએ. આવું કે ને, હકીકત તમે જોવા જાવ ને તો આ અષ્ટાંગ યોગ વાળો અધ્યાય છે ને, એમાં ભગવાન પ્રિન્સિપલ આપી રહ્યા છે. એક્ઝેક્ટલી પ્રિન્સિપલ શું છે? તો કે ભાઈ કોઈ પણ યોગ જે છે એમાં ઉન્નત થવા માટેનું જે બેઝિક પ્રી રિક્વિઝિટ જે છે એ શું છે? તો કે ભાઈ મન અને ઇન્દ્રિયોનો સંયમ. બરાબર. તો એ આ પદ્ધતિ દ્વારા પણ થાય. ભગવાન એટલા માટે અલગ અલગ પદ્ધતિ આપણને, ભાઈ અષ્ટાંગ યોગ દ્વારા પણ આ થાય, પણ એ બહુ અઘરું છે. એટલે ભગવાન છેલ્લે કન્ક્લુઝન આપીને કહી દે છે કરવાની જરૂર નથી. તો લોકો આ સમજતા નથી. કરવાની જરૂર નથી એ કહે છે ને, એ શ્લોકો એ સમજી નથી શકતા. કારણ કે એને પોતાને જે કરવું હોય ને એવું શોધી લે. ધારો કે કોઈને માંસ ખાવું હોય તો વેદોમાંથી એવો શ્લોક ગોતી આવે જ્યાં પશુ બલિની ચર્ચાઓ હોય. મનુ સંહિતામાંથી એવું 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 ગોતી આવે અને ઊંધો અર્થ કરીને આપણી સામે પ્રેઝન્ટ કરતા હોય. કારણ કે લોકોને જે જોતું હોય એ લઈ લે. બરાબર ને? જય કિશોરી માતાજી, બોલો શું કેવું છે? પ્રભુજી, એક યોગા રૂઢ અને યોગા રૂક્ષ થોડુંક સમજાવો. યોગા રૂરુક્ષુ માતાજી, યોગા રૂરુક્ષુ નવોદિત ભક્ત આપણા જેવા તાજા તાજા. બરાબર. યોગા રૂરુક્ષુ અને યોગા રૂઢ, આરૂઢ થઈ ગયો યોગની ઉપર જે આરૂઢ. બરાબર. એને કહેવાય એડવાન્સ ડિવોટી. બરાબર. હવે યોગા રૂઢ અને યોગા રૂરુક્ષુ ભક્તિની દ્રષ્ટિએ તમારે આમાં કમ્પેરિઝન કરવું હોય અષ્ટાંગ યોગમાં, તો યોગા રૂરુક્ષુ એટલે જે યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર અને ધારણા સુધી પહોંચેલો. ધારણા સુધી વ્યક્તિ પહોંચી જાય ને ત્યાં સુધી એને યોગા રૂરુક્ષુ જ કહેવાય. યમ એટલે જે ડિસિપ્લિનનું પાલન કરવાનું છે, નિયમોનું પાલન કરવાનું. નિયમ જે વૈરાગ્ય, જે ડોન્ટ, જે નથી કરવાનું એ ફોલો કરીએ. આસન એટલે એક જગ્યાએ બેસીને સરસ ચેન્ટિંગ કરી રહે. પ્રાણાયામ બરાબર શ્વાસને બેલેન્સ કરી શકે છે. પ્રત્યાહાર એટલે ઇન્દ્રિયોને વિષયોમાંથી દૂર કરી અને મનમાં એનું ધારણ કરે છે કે જેનું ધ્યાન કરવાનું છે. તો અહીંયા સુધી પહોંચી જાય ને વ્યક્તિ, તો પણ એને યોગા રૂરુક્ષુ જ કહેવાય. તમે વિચાર કરો કે આપણે આમાંથી ક્યાં છીએ? બરાબર. હૃદયની અંદર જેનું આપણે ધારણ કરવાનું છે, કોને ધારણ કરવાના છે? કૃષ્ણને. બરાબર. કૃષ્ણને આપણે હૃદયમાં ધારણ કરવાના છે. તો જયારે આપણે હાથમાં માળા લઈ અને જયારે આંખ બંધ કરીએ તો આપણને સામે કૃષ્ણ આપણા જે ધારણ જે છે આપણે દેખાવા જોઈએ. દેખાય છે આપણને? દેખાતા નથી. એનો મતલબ એવો કે જે આપણે યોગા રૂરુક્ષુના તબક્કામાં એ નીચલા લેવલે છીએ. તો જે યોગા રૂરુક્ષુ છે એના માટે કર્મ એ સાધન છે. અને બીજું યોગા રૂરુક્ષુ ધારણ સુધીની, ધારણ પછી આવે ધ્યાનની અવસ્થા. આ હું તમને ડિટેલમાં સમજાવી ધારણ એટલે શું, ધ્યાન એટલે શું. તો ધ્યાનની અવસ્થામાં જ્યાં સુધી કોઈ ના પહોંચે ને ત્યાં સુધી તેને સંન્યાસ લેવાનો વિચારવાનો જ નથી. ત્યાગ કરવાનો, સંસાર છોડવાનો વિચાર જ નથી કરવાનો. ધ્યાનની અવસ્થા સુધી કોઈ પહોંચે નહીં ત્યાં સુધી. કારણ કે ધ્યાનની અવસ્થાથી યોગા રૂઢનો તબક્કો ચાલુ થાય છે અને સમાધિ એ એડવાન્સ તબક્કો આવી ગયો યોગા રૂઢનો. તો આપણે બધા તો હજી અહીંયા જ છીએ યોગા રૂરુક્ષોની અંદર. બરાબર. જોઈએ આજે હવે પાંચમો ને જે છઠ્ઠો શ્લોક છે, કારણ કે મેઇન જે ફોકસ છે એ અષ્ટાંગ યોગનું ફોકસ છે માઇન્ડ ઉપર છે. તમને બધાને ખબર છે, મન. એટલે ભગવાન મનની વાત કરી રહ્યા છે. હવે તમે આ શ્લોકની અંદર એક ખાસ માર્ક કર્યું હશે. હું લેવલ 2 માં પણ આ વસ્તુ સમજાવું છું. ફરીથી લેવલ 5 માં પણ તમને એ તમારું ધ્યાન દોરું છું. કારણ કે આના ઉપર છે ને ઘણા બધા લોકો ટીકા ટિપ્પણી કરતા હોય છે કે ભાઈ તમારા પ્રભુપાદે છે ને કહેવાય કે ખોટું ટ્રાન્સલેશન કર્યું છે. જ્યાં ભક્તિ નથી ત્યાં ભક્તિ આપી છે, સંસ્કૃતનું બરાબર ટ્રાન્સલેશન નથી કર્યું. તો આ શ્લોક તમે જો તો ઉદ્દેરે આત્મનામ આત્મનમ ના આત્મનમ અવસાદયત. આમાં ક્યાંય મનની વાત નથી. અહીંયા નકર આત્મા આત્મા ને આત્માની વાત છે. તમે જયારે અનુવાદમાં જોશો તો ત્યાં ક્યાંય આત્માની વાત નથી, ત્યાં મનની વાત છે. બરાબર. આત્માનું ટ્રાન્સલેશન શું કર્યું છે? મન. આત્માના અર્થ ખાલી આત્મા નથી થતો. બરાબર. આત્માનો અર્થ, આત્મા જે આપણું સૌથી નજીકનું હોય, જેને આપણે ખૂબ પ્રેમ કરતા હોય ને એને પણ આપણે આત્મા કહેતા હોય છે. બરાબર. આપણો પુત્ર હોય ને આત્મજા કહેવાય. એ બરાબર, એને પણ આપણે આત્મ તરીકે સંબોધન કરીએ. આત્મા એટલે અમુક જગ્યાએ શરીર પણ ઉલ્લેખ કરેલો છે, અને આત્મા એટલે બુદ્ધિ, અને આત્મા એટલે મન, અને આત્મા એટલે આત્મા. હવે આ લોકો સમજી નથી શકતા. એ લોકો મોટા ભાગની ભગવદ ગીતા વાંચશો તો આત્મા શબ્દનો અર્થ એને આત્મા જ રાખ્યો છે. હવે તમે વિચાર કરો કે અષ્ટાંગ યોગનું મેઇન ફોકસ શું છે? અષ્ટાંગ આ અધ્યાયનું બીજું નામ છે આત્મ સંયમ યોગ. આત્મ સંયમ યોગ કે આત્માને એકદમ સ્થિર કરવું, નિયમિત કરવું આત્માને.
તો આત્માને નિયમિત કરવાની જરૂર છે? આત્મા તો ઓલરેડી નિયમિત છે. એને તો કઈ બરાબર ને, આત્મામાં કઈ યોગની પદ્ધતિથી આત્માને તમે કંટ્રોલ નથી કરી શકતા. તો તમારે કોને કંટ્રોલ કરવાનું છે? યોગની પદ્ધતિ ઇઝ ફોર માઇન્ડ, મેડિટેશન, મન માટે છે. બરાબર. એટલે અહીંયા ભગવાન જે સમજાવી રહ્યા છે એ પ્રભુપાદ એક્ઝેક્ટ સમજી રહ્યા છે અને બીજા લોકો એ સમજી શકતા નથી. કારણ કે પ્રભુપાદ છે ને આખો કન્ટેન્ટ્સ જોવી રહ્યા છે કે શું ભગવાન એક્ઝેક્ટલી કહેવા માંગે છે. તો પ્રભુપાદ એ મુજબ અનુવાદ આપણને આપી રહ્યા છે અને લોકો જે છે એ ખાલી સંસ્કૃત ભાષા મુજબ ટ્રાન્સલેટ આપી રહ્યા છે. બરાબર. તો અહીંયા ભગવાન જે સમજાવે છે કે મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પતન ના થવા દેવું જોઈએ. મન બધ જીવનું મિત્ર છે અને શત્રુ છે. આ જગ્યાએ તમે અહીંયા મનની જગ્યાએ આત્મા મૂકી દો તો આત્મા શત્રુ છે ને આત્મા મિત્ર છે, તો આ વસ્તુ બરાબર નથી. કારણ કે આત્મા કોઈનો શત્રુ નથી ને આત્મા કોઈનો મિત્ર નથી. આત્મા મિત્ર એકનો જ છે. કોનો? જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્યદાસ. આત્મા ખાલી કૃષ્ણનો જ મિત્ર છે, બીજા કોઈનો મિત્ર છે નહીં. સમજવું જોઈએ. પણ અહીંયા એટલા માટે મન ટ્રાન્સલેશન આપવું પડે. જો તમે મન આપો તો આનું સાચું ટ્રાન્સલેશન થાય. આગળ ભગવાન એ જ મનની ચર્ચાઓમાં બીજો શ્લોક આપે છે, જેને મન ઉપર વિજય મેળવ્યો છે એના માટે મન સર્વશ્રેષ્ઠ મિત્ર છે અને જે આમ કરવામાં નિષ્ફળ ગયા છે એના માટે મન સૌથી મોટો શત્રુ છે. લેવલ 2 તમે ભણ્યા હશો, તમને પ્લેલિસ્ટ પણ શેર કર્યું છે. આઈ હોપ કે તમે લેવલ 2 ના વિડીયો જોઈને આવતા હશો, કારણ કે ત્યાં પણ આ બધું આપણે સમજાવ્યું છે. ત્યાં નથી લીધું એટલું થોડું થોડું હું બાકીની ચર્ચા કરીશ, બાકી ફરીથી લેવલ 2 આખું આપણે રિપીટ નથી કરવાના. ઓકે. તો મન ઉપર વિજય મેળવવો એટલે શું ભાઈ? તો કે મન ઉપર વિજય મેળવવો અને મન ઉપર વિજય ના મેળવો એટલે પરાજય. મનને જીતી લેવું એટલે એનો મતલબ એવો કે મન ને કહેવું કે તારે આ કરવાનું છે. મનને કહેવાનું કે ભાઈ તારે આ કરવાનું છે, તારે આ ખાવાનું છે, તારે નથી ખાવાનું. મન ઈચ્છા કરે. આ તો એકાદશી છે, કેટલી બધી ઈચ્છાઓ થાય. આડા દિવસે આપણને બિલકુલ શાક રોટલી ખાવાની, ભાખરી ખાવાની ઈચ્છા નહીં થાય. આજ થશે ગરમા ગરમ ભાખરી, સેવ ટમેટાનું શાક, આજ થશે. પણ આજે મનને કેવું પડે, બેટા આજ રહેવા દે, આજ એકાદશી છે, આજ વિચારતોય નહીં તું. બરાબર ને? આજ ભગવાનનું નામ લે. બરાબર. બાકી તમે આજુબાજુમાં નજર કરો ને, બરાબર ને, લોકોને કઈ લેવા દેવા જ નથી એકાદશી સાથે. બોલો શોભા માતાજી. હલો, કઈક છે ને, યાદ નથી આવતું. મનને 100 જૂતા મારવા ને મનને 100 ઝાડુ મારવા. એ His Holiness સવારે મહાવિષ્ણુ ગોસ્વામી જૂતા મારવા અને સાંજે ઝાડુ મારવા, એવું છે ને. હા, એ સ્ટેટમેન્ટ છે His Holiness મહાવિષ્ણુ ગોસ્વામી મહારાજનું. બરાબર. ઉઠતા આવે મનને 100 જૂતા મારો પેલા તો. બરાબર. મનને જૂતા મારીને રાખવું જોઈએ. ઓકે. તો મનને જીતી લેવું એટલે કે મનને કહેવાનું ભાઈ તારે આ કરવાનું છે અને મન ઉપર આપણો પરાજય, મતલબ મન કે એમ આપણે કરવાનું છે. હવે જેની બુદ્ધિ ભૌતિક હશે ને એનું મન પ્રભાવશાળી હોય છે. કારણ કે બુદ્ધિ ભૌતિક છે ને, બરાબર, એટલે મન દ્વારા દોરવાઈ જાય છે. અને જેની બુદ્ધિ આધ્યાત્મિક છે, બરાબર, તો એ મન બરાબર એના કંટ્રોલમાં હોય છે. જે લોકોને જ્ઞાન નથી એ લોકો આ વાતનો ગર્વ અનુભવતા હોય. શું? તો કે ભાઈ હું તો ભાઈ મારા મનમાં આવે ને હું એમ જ કરું. આપણે કોઈ નીચે ના રહીએ ભાઈ. આપણે તો બસ જો મારા મનમાં આવે એમ જ કરવાનું. આપણે તો આપણા મનના રાજા. હું તો મારા મનનો રાજા. નથી આપણે લોકોને સાંભળતા આવું કહેતા? બોલો નેહલ માતાજી, શું કેવું છે? હા, મન ઉપર કંટ્રોલ હોય તો આપણે કેન્સર જેવી બીમારીથી પણ બહાર નીકળી શકીએ છીએ. અને કોરોનામાં પણ એ મન ઉપર કંટ્રોલના જ આપણે દાખલા જોયેલા છે કે કોરોનામાં જે કોરોનાથી મન ઉપર કંટ્રોલ રહ્યો છે તો જીવી ગયા છે, અને જેમણે ગુમાવી દીધો છે એમ મૃત્યુ થઈ ગયું એ લોકોનું. હરે કૃષ્ણ. બહુ જ મહત્વની વસ્તુ છે. તો આપણી આજુબાજુમાં હજારો ઉદાહરણ છે કે મન કેવો શત્રુ ને કેવો મિત્ર છે. મન એવો શત્રુ છે જે સુસાઇડ કરાવી શકે છે. તમારું શરીર તમારી પાસેથી લઈ લેશે. મન આટલો ખરાબ આપણો અરે મન એટલો ખરાબ શત્રુ છે કે મન તમને હજારો કરોડો વર્ષો સુધી પ્રેત તરીકે તમને ફેરવી નાખે છે. સરસ મજાનું શરીર મળે છે અને મનના વિચારોના ચગડોળે ચડી ચડીને તમે બરાબર સુસાઇડ કરો છો. લોકો સુસાઇડ કરે છે અને પછી ક્યાં જાય છે? પ્રેત યોનિમાં. હજારો વર્ષો સુધી ભટકે છે, મુક્તિ થતી નથી. મન આટલો મોટો શત્રુ છે અને મન એટલો મોટો મિત્ર છે આપણો, એટલો સારો મિત્ર છે કે જો કૃષ્ણમાં લાગી જાય ને તો એક જ જન્મ કાફી છે. મૃત્યુ થયું અને ભગવત ધામ કન્ફર્મ, સીધા ભગવત ધામ, ગોલોક વૃંદાવન ધામ. મન આટલો મોટો શત્રુ છે, આટલો મોટો આપણો મિત્ર છે. એટલે જે લોકો મનને કંટ્રોલ કરવામાં નિષ્ફળ રહ્યા છે
એના માટે શત્રુ છે. ઘણા કહેતા હોય ને, આપણે વાત કરતા હતા કે ભાઈ હું તો મારા મનનો રાજા. હવે ખરેખર એને એ અજ્ઞાન છે કે ભાઈ તું રાજા નથી, તું ખરેખર ગુલામ છો. કારણ કે મને તને પકડી લીધો છે. મન, બરાબર ને? એટલે મનને કેવી રીતના જીતવું ભગવાન આગળ કહેશે, 33, 34, 35 શ્લોકો એના આવશે, બરાબર? એટલે આ જે શ્લોક જે 6.6 છે એનો તમે તાત્પર્ય વાંચશો તો તાત્પર્યમાં પ્રભુપાદ એક સરસ સ્ટેટમેન્ટ મૂકે છે કે આ જે જીવ છે ને, જીવ એની જે સ્વરૂપ અવસ્થા એવી છે કે હંમેશા એ પોતાના ઉપરીનું આજ્ઞાનું પાલન કરે છે. આવું એક વાક્ય છે તાત્પર્યની અંદર કે આ આપણે હંમેશા આપણા કોઈ ઉપરીની આજ્ઞાને પાલન હેઠળ રહીએ જ છીએ. તમે કાં તો માયાદેવીની સેવા કરશો અને કાં તો તમે કોની સેવા કરશો? કૃષ્ણ. તમારી પાસે બે જ ઓપ્શન છે, બરાબર? માયાદેવી દ્વારા તમે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આ બધાની આજ્ઞાનું તમે પાલન કરશો, અને જો તમે મનને જીતી લેશો તો તમે કૃષ્ણ ભાવના અમૃતમાં આવશો, બરાબર ને? એટલે મન છે ઇટ્સ લાઈક એ વોટર, જળ જેવું છે. જળ, ધારો કે તમારે નદીને ક્રોસ કરવી હોય તો તમે જેવા નદીમાં ક્રોસ કરવા જશો તો પાણી તમને ડૂબાડી દેશે અને મારી નાખશે. પણ તમારી પાસે નાવ હોય તો તમે નાવમાં બેસી જાઓ અને એ જ પાણીનો ઉપયોગ કરીને નાવડી લઈને તમે એના ઉપરથી જતા રહેશો, પાર કરી જશો. એટલે મનની જરૂર પણ છે, બરાબર? પણ કેવી રીતના? તો કે એક બેલેન્સ મેટરમાં એક જોઈએ, એક નિયમ જોઈએ એને બાંધવા માટેનો, એક નાવ જોઈએ, એક હલેસા જોઈએ, જ્ઞાનના હલેસા જોઈએ, બરાબર? તો જેવા તમે નાવ, હવે જળ છે, પાણી જે છે, નાવની અંદર પ્રવેશ કરે તો નાવને ડૂબાડી શકે છે ને, બરાબર? પણ નાવની બહાર છે તો નાવ એના ઉપર જ તરીને ઓલી બાજુ જાય છે. એટલે એવી રીતના મન જરૂરી છે, પણ સાવધાની રાખવી બહુ જરૂરી છે. આ જે અધ્યાય અષ્ટાંગ યોગ, આના ઉપર ભાષ્ય લખ્યું છે શ્રીપાદ વલ્લભાચાર્ય, એમના પુત્ર વિઠ્ઠલનાથજી. વિઠ્ઠલનાથજીએ આ અધ્યાય ઉપર તાત્પર્ય જે લખ્યું છે એમાં એને નામ આપ્યું છે સાવધાન. એને હેડિંગ આપ્યું છે વિઠ્ઠલનાથજીએ, સાવધાન. સાવધાન રહેવાનું છે. કોઈ પણ યોગમાં આગળ વધતા હોય સાવધાન રહેવાનું છે, કારણ કે બહુ મોટો શત્રુ છે, બહુ મોટો શત્રુ છે, બરાબર? કારણ કે હમણાં આપણે વાત કરીએ નરકની યોનિમાં નાખી દેશે. કારણ કે મિત્ર પણ છે, શત્રુ છે, અને યોગાભ્યાસનું જે કેન્દ્ર બિંદુ છે એ માઇન્ડ છે. મન આપણને સતત કામ કરાવશે, આ જોઈએ તે જોઈએ, બરાબર? હરે કૃષ્ણ મહામંત્રની માળા કરવા બેસું, મન ભાગી જશે, બરાબર ને? એટલે મનને ક્યાં લગાડવું બહુ જરૂરી છે. સિદ્ધિમાં લગાડવું છે, અણીમાં, લઘીમાં, શરીરમાંથી સુગંધ આવે, આવું કરવું છે. એના માટે અત્તર તો છે જ. મનને સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે લગાડવું છે. તમે પાણી ઉપર ચાલી શકો તો એના માટે આટલી બધી 12 વર્ષ 15 વર્ષની તપશ્ચર્યાની શું જરૂર છે? 15 રૂપિયાની ટિકિટ લઈને બોટમાં બેસી જાવ ને, સેમ વસ્તુ છે ને. તમે પાણી ચાલીને ઓલી બાજુ જતા રહેશો ને આપણે બોટમાં જતા રહેશું, કોઈ મતલબ નથી. ખરેખર જે આ સિદ્ધિ છે, બરાબર, મિસ્ટિક પાવર જેને કહેવામાં આવે છે, લોકો આની પાછળ પડેલા હોય છે. એકચ્યુઅલી અષ્ટાંગ યોગ છે ને એ ભગવાનને પ્રાપ્ત કરવાનો એક રસ્તો છે, પણ એમાં સૌથી મોટું ડાયવર્જન જે છે ને અષ્ટાંગ યોગનું, એ સિદ્ધિ છે. કારણ કે જેવી રીતના યોગની સાધના કરવા માંડો, તમે મનને કહેવાય પ્રત્યાહાર દ્વારા ધીમે ધીમે કંટ્રોલ કરી ધારણા સુધી પહોંચી જાવ ને, એટલે તમારા જે ચક્રો છે એ બધા ધીમે ધીમે એક્ટિવેટ થવા માંડે. 7 ચક્રો તમને બધાને ખ્યાલ છે પાતંજલિ યોગ સૂત્રની અંદર. તો ચક્રો એક્ટિવેટ થવાથી તમારે અલગ અલગ મિસ્ટિક પાવર મળવા માંડે. પછી તમે જે વિચારો એ સાચું પડતું હોય છે. તમે કોઈના મનની વાત જાણી લો, છે ને, એક વ્યક્તિ પાસે એવો મિસ્ટિક પાવર છે, ખબર છે? તમે તેની સામે બેસો તો તમારી ચિઠ્ઠી બનાવી નાખે, છે ને? હવે એ હમણાં હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજને મળવા ગયા હતા, ખ્યાલ છે તમને? ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજે શું કીધું ખબર છે અમને? સાંભળ્યું ગ્લોરિફિકેશન કે નથી સાંભળ્યું? મહારાજને મળવા ગયા હતા. કોણ? ધીરેન્દ્ર શાસ્ત્રીજી મળવા ગયા. હું નામ જ લઈ લઉં છું, ધીરેન્દ્ર શાસ્ત્રી, બાગેશ્વર ધામ, બાગેશ્વર સરકાર. હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજને મળવા ગયા ને, તો મહારાજે સરસ એને સાંભળી આપો. મહારાજે એકદમ ધીમેથી જે કહેવાનું તે કહી દીધું. શું કીધું ખબર છે? જાદू कम बताया कीजिए, लोगों को भक्ति में लगाइए. જાદू कम बताया कीजिए. મહારાજને ખબર છે કે આ જાદુ છે, આ સિદ્ધિ છે. સામે કોઈ બેઠા હોય અને તમે લખીને આપો, હા બરાબર છે, ખૂબ સારી વાત છે, તો મહારાજે કીધું જાદू कम दिखाया कीजिए. જાદુ બહુ દેખાડવાની જરૂર નથી, લોકોને ભક્તિમાં લાવો, બરાબર? સિદ્ધિ, આ બધી સિદ્ધિ છે.
નથી એવું નથી, તમે પોતે પ્રાપ્ત કરી શકો છો. એમાં કઈ બહુ મોટી વાત નથી. આ બધા મિસ્ટિક પાવર છે લોકોમાં, હોય છે. બીમારી મટાડી દેવું ને આ કરી દેવું તે કરી દેવું હોય છે. ઓકે, તો હવે પ્રભુપાદનો જે પર્પટ છે વાંચો, ચાલો વાંચો. કમોન, કોણ વાંચે છે ગુજરાતીમાં? વાંચો, હેન્ડ રેસ નથી કરવો, અષ્ટાંગ ફટાફટ યોગની વાંચો. પ્રેક્ટિસ કરવાનો હેતુ મનને કાબુમાં રાખવાનો છે, જેથી તેને માનવ મિશનને પૂર્ણ કરવામાં મિત્ર બનાવી શકાય. જીવની બંધારણીય સ્થિતિ ઉપરી વ્યક્તિના આદેશનું પાલન કરવાની છે. જ્યાં સુધી વ્યક્તિનું મન અવિજયી શત્રુ રહે છે, ત્યાં સુધી વ્યક્તિએ વાસના, ક્રોધ, લોભ, ભ્રમ વગેરેની સેવા કરવી પડે છે. 6.6 પર્પટ. હરે કૃષ્ણ. શરણાગતિ આમ તો અઘરી છે, બરાબર, પણ કૃષ્ણ ભાવનામૃતમાં એ સરળ છે. તમે કાં તો કૃષ્ણની સેવા કરશો ને કાં તો માયાની સેવા કરશો. કારણ કે જીવની બંધારણીય સ્થિતિ, હમણાં મેં વાત કરી હતી, ઉપરી વ્યક્તિના આદેશોનું પાલન કરવાની છે. તમે માનો કે ના માનો, હંમેશા તમે કોઈકના ગાઈડન્સની અંદર હોય. આગળ વાંચો. હું જ વાંચું પ્રભુજી? વાંચો વાંચો, જે પેલા પરંતુ અનમ્યુટ કરી શકે. જ્યારે મન જીતી લેવામાં આવે છે, ત્યારે વ્યક્તિ સ્વેચ્છાએ ભગવાનના વ્યક્તિત્વના આદેશનું પાલન કરવા માટે સંમત થાય છે. જે વ્યક્તિ સીધા કૃષ્ણ ભાવનામૃતમાં આવે છે, ભગવાનની શ્રુતિને સંપૂર્ણ શરણાગતિ આપોઆપ અનુસરે છે. હરે કૃષ્ણ. 6.6 પર્પટ્સ એટલે પ્રભુપાદ, બરાબર. તો શરણાગતિની પ્રોસેસ છે, આમ તો અઘરી છે, હમણાં આપણે વાત કરી એમ, બરાબર, પણ કૃષ્ણ ભાવનામૃતમાં સરળ છે. જો લોકોને દાસ નથી બનવું, ગમે છે કોઈને દાસ બનવું, તમે કોઈકને કહો દાસ બનવું, ગમે કોઈને, કોઈ દાસ નહીં, બધાને શું બનવું છે? બોસ બનવું છે. આપણે ઇવન નાનપણથી આપણા માતા પિતાએ આપણને જે ટ્રેનિંગ આપી છે એ પણ એ જ છે ને, બોસ બનવાની, બરાબર ને? ભણી ગણીને શું આપણે બનવાનું? નોકર બનવાનું? આવો કોઈ પ્લાન નથી. આપણો બોસ બનવાનો જ પ્લાન છે, બરાબર. આપણે એ ટ્રેનિંગ, આપણો ઉછેર જ એ ટાઈપનો થયો છે કે નહીં, બોસ બનવાનું છે, હું બધાનો બોસ, આઈ એમ ધ બોસ, બરાબર. બધાના મનમાં જ છે, બધાને બોસ બનવું છે. પતિ પત્નીમાં એક વ્યક્તિને બોસ જ બનવું, જેનું હાલી જાય બોસ બની જાય, બરાબર. બાકીના બિચારા પછી સહન કરતા હોય. ભોગતા બનવાની કામના નહીં, આઈ એમ ધ બોસ, હું બોસ, હું કહું એમ તારે કરવાનું છે. ઓલી કે હું કહું એમ કરવાનું, આ કે હું કહું એમ કરવાનું. હકીકત બેયને ખબર નથી કે તમે બે છે કોક કેમ કરી રહ્યા છો. માયાદેવી, તમે બે કોકની અંડરમાં છો. જયારે એકને એમ થાય કે ના ના હું કહું એમ તારે કરવાનું છે, બરાબર. તો જયારે વ્યક્તિ કૃષ્ણ ભાવનામૃતમાં આવે તો આપોઆપ કંટ્રોલમાં આવી જાય છે. નેહલ માતાજી વાંચો, ચાલો. મન એ ડ્રાઈવર છે. મન એ ડ્રાઈવર છે. જો તમે તમારા ડ્રાઈવરને કહેશો કે કૃપા કરીને મને કૃષ્ણ ભાવનામૃત મંદિરમાં લઈ જાઓ, ડ્રાઈવર તમને અહીં લાવશે. અને જો તમે તમારા ડ્રાઈવરને કહેશો કૃપા કરીને મને તે દારૂના ઘરમાં લઈ જાઓ, ડ્રાઈવર તમને ત્યાં લઈ જશે. ડ્રાઈવરનો વ્યવસાય તમને ગમે ત્યાં લઈ જવાનો છે. હરે કૃષ્ણ. આગળ વાંચો. એ જ રીતે તમારું મન ડ્રાઈવર છે. જો તમે ઢીલું નિયંત્રણ રાખશો તો તેને જ્યાં ગમશે ત્યાં લઈ જશે. પછી તમે ગયા છો, પછી તમારો ડ્રાઈવર તમારો દુશ્મન છે. પરંતુ જો તમારો ડ્રાઈવર તમારા ઓર્ડર પર કામ કરે છે તો તે તમારો મિત્ર છે. ભગવદ ગીતા 6.225, લોસ એન્જલસ, ફેબ્રુઆરી 14, 1969. હરે કૃષ્ણ. હરે બોલ. સુંદર સ્ટેટમેન્ટ છે. ડ્રાઈવરની વાત કરી છે. મન એ આપણો ડ્રાઈવર છે. આમ જોઈએ તો સારથીના પદ ઉપર બુદ્ધિ બેઠો છે, પણ આપણને ખબર છે કે મન તો એટલો બધો પાવરફુલ છે કે બુદ્ધિને પણ ઊંધી સાઈડમાં ગાઈડ કરી શકે છે, બુદ્ધિને પણ. એટલે આપણે આ પિક્ચર તમને ખબર હોય તો લેવલ 1 માં લેવલ 2 માં બેમાં આપણે આ સમજતા હોઈએ છીએ. અને હું તો બહુ કોમન એક એક્ઝામ્પલ આપતો હોઉં છું, બરાબર ને? આગળ 5 ઇન્દ્રિય છે, ઘોડા છે, અને હાથમાં જે લગામ છે મન છે, જે સારથી બેઠો છે બુદ્ધિ છે, ને પાછળ હાથમાં બેઠો છે. આમાં શું થાય? ઈચ્છા શું થાય અને શું ચર્ચાઓ શું રાતે કરે? મંચુરિયન ખાવાની. હા, જીભના ટચ, બરાબર ને? હું શું કામ એક્ઝામ્પલ શું કામ લઉં છું મંચુરિયન વાળું? કે ભાઈ સૌથી અઘરી જીભ છે, એટલે હું જીભનું એક્ઝામ્પલ આપું છું, સૌથી અઘરી, બરાબર. ઇવન ભક્તિમાં આવ્યા પછી બીજો બધો વાંધો નથી આવતો. તમે જોવો ને, દીક્ષા લીધા પછી બીજો વાંધો નથી આવતો, વાંધો એક જ આવે છે, જીભ વાળો. ક્યાંક ગયા હોય ને શું જમવું, આજ પ્રશ્ન રહે કે નહીં? કે ક્યાં ગયા શું, મહેમાન થઈને ગયા શું, રિસેપ્શનમાં ગયા શું, તો શું જમશું? પ્રશ્ન આ જ રહે છે. બીજો વાંધો નથી આવતો. શું જોઈશું, શું સાંભળશું, શું સૂંઘીશું, બસ એ તો બધું કંટ્રોલમાં. ટીવી નહીં જોઈએ, એ તો જોવાની ઇન્ટરેસ્ટ પણ નથી લાગતો. પણ એક ઇન્દ્રિય છે છેલ્લે સુધી પ્રબળ રહે છે. એ કઈ છે? જીહવા.
જીભ. એટલે હું એક્ઝામ્પલ આપતો હોઉં કે 5 ઇન્દ્રિયમાંથી જીવ એમ કે અડધી રાત્રે મંચુરિયન ખાવું છે, બરાબર, અને મન છે એનો સપોર્ટ કરશે કે હા ભાઈ ઈચ્છા તો મારી છે, હો ભાઈ મંચુરિયન ખાઈએ આપણે, એટલે તરત પાછળ જે બુદ્ધિ એ શું કરશે, હા હા એ કે બરાબર છે, તમે બે કયો છો સાચું છે, હું લઈ જાઉં તમને એવા રેસ્ટોરન્ટમાં લઈ જાઉં કે અત્યારે તમને રાત્રે 2 વાગે મંચુરિયન મળી જાય, બરાબર. પણ જો બુદ્ધિને કૃષ્ણમાં લગાડેલી હશે, આત્માને એનો ખોરાક આપેલો હશે ને, તો તરત જ બુદ્ધિ આધ્યાત્મિક હોવાના કારણે તરત મનને કહેશે, શું કહેશે, ઓ ભાઈ ઓ અડધી રાત્રે મંચુરિયન ના હોય, આવી ઈચ્છાઓ ના હોય અત્યારે, બરાબર. બુદ્ધિ આધ્યાત્મિક હશે તો બુદ્ધિ કહેશે મનને, ઓ ભાઈ ઓ દીક્ષા થઈ ગઈ છે, મન ઉપર કંટ્રોલ કરો, મનુષ્ય જન્મ એક આપી દો, બરાબર ને, ભગવાનને પ્રભુપાદને એક મનુષ્ય જીવન ખાલી આપી દો, એક ખાલી, ફિનિશ્ડ, બરાબર. પછી બધી તમે ઇન્દ્રિય તૃપ્તિ જે કઈ કરવી એ કરજો. અને શું કૃષ્ણ ભાવના વૃત્તમાં ઇન્દ્રિય તૃપ્તિ નથી? શું લાગે છે તમને? કૃષ્ણ ભાવના અમૃતમાં ઇન્દ્રિય તૃપ્તિ નથી? કેટલું બધું ખાવાનું છે, થોડું ઘણું. મને નથી લાગતું કૃષ્ણ ભાવના અમૃત બહુ અઘરું નથી. તમે જો બીજા બધામાં સંન્યાસ ને બીજા બધામાં જે ત્યાગ ને દીક્ષાની પ્રોસેસ છે, માથાના વાળ હાથેથી ખેંચી લેતા હોય લોકો, બરાબર, સુવા માટે બેડ ના મળે, તમે જાઓ અપરાશ્રયની અંદર લાઈટો ના હોય, બરાબર, હાથમાં ખોબામાં આવે એટલું પાણી પીવાનું હોય, જમવામાં કોઈ ટેસ્ટ ના હોય, બધું મિક્સ કરીને રગડા કરીને પી જવાનું હોય, કપડાય ના પહેરતા હોય, અને અહીંયા તો, બરાબર ને, કેટલું સરળ છે આપણા માટે. પણ તોય ઘણી વાર આપણને મુશ્કેલી પડતી હોય છે, કારણ કે માયાદય બહુ પ્રબળ છે ને, ખેંચવાની કોશિશ કરતા હોય છે. બોલો શોભા માતાજી, મને આજ ક્લાસ પૂરો કરી લેવા દેજો, એક પછી એક એન્ડ ના, કરો ખાલી છો એક તો જ બોલો. વાક્ય કેવું છે, એક જ વાક્ય હા કેવું બોલો. છે કે મને 2-3 જણા એમ કીધું કે તમારી ઇસ્કોનમાં તો સગવડિયો ધર્મ, ગમે ત્યાં તમે પ્રસાદ ખાઈ લો, ગમે તે મંદિરમાં, એમ. ના ના, એને એટલે કે શાસ્ત્ર સગવડિયો વાંચો ધર્મ તો છે ખબર પડે, એમ. એટલે એને શાસ્ત્ર ખબર વાંચો ના ને, હોય ને, હા, એટલે એ લોકો આવું ખબર કહે ના છે, હોય. એમ. હા, સગવડિયો ધર્મ નથી, કૃષ્ણએ કહ્યું ને એ ધર્મ છે. ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ, કૃષ્ણએ કીધું છે, યત કરોસી યજ્ઞાસી યજ્જોસી દાત યત. પ્રસાદ હશે તો અમે ગમે ત્યાં ખાઈશું, અમે ગમે એની ઘરે પણ જઈને ખાશું. અમારે કઈ ભેગા ટિફિન લઈને જવાના હોતા નથી. ટિફિન, ટિકિટ અને ટાઈમ એવું અમારામાં આવતું નથી, બરાબર. અમે તો જમશું, અમે તો સામેથી ફોન કરી દઈશું કે ભાઈ હું અમદાવાદ કાલે આવું છું, તો જમવાની વ્યવસ્થા કઈ જગ્યાએ થાય, એમ અમે તો સામેથી ફોન કરશું. અમને કોઈ શરમ નથી વૈષ્ણવોની ઘરે જમવા માટે, બરાબર. આગળ 6.7 હવે જે વ્યક્તિ યોગારૂઢ થાય, બરાબર, અને જે વ્યક્તિ નું મન મિત્ર બની જાય, તો એના 8 લક્ષણો કીધા છે, 8 લક્ષણો. એમાં 7મો, 8મો અને 9મો, આ જે 3 શ્લોકની અંદર 8 લક્ષણો આવશે એના, કે જેના દ્વારા મન જીતાઈ ગયું હોય. તમે કેમ ઓળખી શકો? ધારો કે તમારું મન જીતાઈ ગયું છે, તો તમે તમારી જાતને કેમ ઓળખો કે મેં મારું મન જીતી લીધું? અથવા કોઈ વ્યક્તિએ મન જીતી લીધું છે, તો આપણે એને કેમ ઓળખશું? ત્યારે ભગવાન 7મા શ્લોકની અંદર 3 લક્ષણો કહે છે, જેમાં પેલું લક્ષણ છે પરમાત્મા સમાહિત, એટલે કે એના પરમાત્મા પ્રાપ્ત થયેલા છે, કારણ કે એનું જે ડાયરેક્ટ ગાઈડન્સ ક્યાંથી ચાલે છે? પરમાત્મા દ્વારા, પેલું લક્ષણ. બીજું પ્રશાંતસ્ય, પ્રશાંતસ્ય એટલે કે શાંતિ પ્રાપ્ત થઈ ગયેલી છે. અને ત્રીજું શીતોષ્ણ સુખ દેખેશુ તથા માન અપમાનયો, કે સુખ હોય કે દુઃખ હોય, ઠંડી હોય કે ગરમી હોય, માન હોય કે અપમાન હોય, બધામાં એક સમાન. તો આ 3 લક્ષણો કીધા છે કે જેને મન ઉપર વિજય મેળવી લીધો છે. પરમાત્મા દ્વારા એને ગાઈડન્સ મળે છે, બરાબર, અને એને શાંતિ પ્રાપ્ત થઈ ગઈ છે. હવે એના જીવનમાં બીજા કોઈ કદાચ પ્રલય જેવી સ્થિતિ આવે તો વિચલિત થતા નથી. સુખ દુઃખ ઠંડી ગરમી બધામાં એકદમ બેલેન્સ છે, બરાબર. તો આ 3 લક્ષણો 7મા શ્લોકની અંદર છે. પ્રભુપાદનું તાત્પર્ય વાંચશો તો પ્રભુપાદ એ જ વસ્તુ સમજાવે છે કે પરમાત્મા જે હૃદયમાં બેઠા છે અને જીવ ખરેખર એની આજ્ઞાનું પાલન કરવા માટે નિર્માયેલો છે, બરાબર. પણ આપણે તો કઈક અલગ જ ઓલી બાજુ જઈ રહ્યા છીએ. મન છે હંમેશા કોઈકની આજ્ઞાનું પાલન કરવા માટે બનેલો જ છે, હંમેશા કોઈકના કંટ્રોલમાં રહેશે જ. તો બેસ્ટ એ છે કે યોગ્ય વ્યક્તિના કંટ્રોલમાં મૂકીએ. એટલે મેં આ જયારે સેશનની શરૂઆત કરી ને, ત્યારે મેં તમને આજે કીધું હતું કે તમારો કોન્ટેક્ટ તમારા શિક્ષા ગુરુ સાથે સતત હોવો જોઈએ, સતત. એવું નહીં કે છેલ્લા 6 મહિના થઈ ગયા મેં મારા શિક્ષા ગુરુ સાથે વાત નથી કરી. હંમેશા તમારો, ઇવન તમે તમારી સાધના તમારે તમારા શિક્ષા ગુરુને ઇન્ફોર્મ કરવી જોઈએ ફોન કરીને, બરાબર. વોટ એવર, કોઈ પ્રભુજી હોય, માતાજી હોય, તમને જે કઈ યોગ્ય લાગતા હોય, જેના દ્વારા તમારા જીવનમાં પરિવર્તન આવતું હોય, એને તમારે ફોન કરીને કહેવું જોઈએ કે માતાજી આવી આવી સાધના થાય છે, પ્રભુજી આવી આવી સાધના થાય છે, આ રીતના હું કરું છું, બધું બરાબર છે ને? કઈ મારા માટે કઈ એક્સ્ટ્રા કઈ ગાઈડન્સ સલાહ
હંમેશા પૂછવું જોઈએ, બરાબર. કારણ કે મન છે કોઈકની આજ્ઞા પાલન કરવા માટે જ બનેલું છે, બરાબર. એટલે એને હંમેશા કંટ્રોલમાં રાખવું જોઈએ. ધારો કે કોઈ તોફાની બાળક હોય, બરાબર, એને ખૂબ કેવાય ધમાચકડી મટાવી દીધી હોય ઘરની અંદર, પણ જો એને કોઈ પ્રોપર સલાહ આપે તો એ બાળકની અંદર ઘણી બધી શક્તિ છે, અને એ શક્તિને બીજા કામમાં વાળી શકાય એમ છે. પછી એ બાળક સરસ બીજું કઈક કામ એને આપી દો તો કરવા માંડે. એમાં આપણામાં ઘણી બધી શક્તિ છે, ખાલી એને એક યોગ્ય દિશામાં દોરી જવાની જરૂર છે. અને એટલા માટે પ્રભુપાદ તાત્પર્યમાં પણ લખે છે કે તેથી શિક્ષા ગુરુ અને દીક્ષા ગુરુ હોવા જરૂરી છે, બરાબર, ખૂબ જરૂરી છે, ત્યારે કંટ્રોલ થશે. તો આ થઈ ગયા 3 લક્ષણો. બીજા 8મો જે શ્લોક છે એની અંદર બીજા 4 લક્ષણો છે કે જેને મન જીતી લીધું છે, જેને જીતેન્દ્રિય કહેવાય, જેને મન ઉપર વિજય પ્રાપ્ત કરી લીધો છે. તો આવા લોકોના 3 લક્ષણ આગળ જોયા, અહીંયા બીજા 4 આવે છે. 4માં પેલું કયું છે? જ્ઞાન વિજ્ઞાન તૃપ્તાત્મા, કે ભાઈ જ્ઞાન અને વિજ્ઞાન એટલે કે સાક્ષાત્કાર દ્વારા એ કેવો થઈ ગયો છે? તૃપ્તાત્મા, સંતુષ્ટ થઈ ગયો છે. બીજું કુટસ્થો એટલે કે એ દ્રઢ રીતના સ્થિત થઈ ગયો છે આત્મ સાક્ષાત્કારની અંદર, કુટસ્થો. ત્રીજું વિજિતેન્દ્રિય, બરાબર, એટલે કે અધ્યાત્મમાં સ્થિત છે, જીતેન્દ્રિય છે, એને એના મન ઉપર કંટ્રોલ પ્રાપ્ત કરી લીધો, જીતેન્દ્રિય, ઇન્દ્રિય ઉપર એને જીત પ્રાપ્ત કરી છે. અને લોષ્ટા અસ્મક કાંચન, એટલે કે કાકરા, પથરા અને સોનું, આ બધામાં સમાન દ્રષ્ટિ હોય છે. આ બીજા 4 ગુણ છે. પેલા 3 જોયા, બીજા એક સ્ટેજ આગળ. તો બરાબર. તો જ્ઞાન અને વિજ્ઞાનમાં એને તૃપ્તિ, ખૂબ આનંદ આવે એને, ભગવદ્ ગીતાના ક્લાસમાં, ભાગવતના ક્લાસની અંદર ખૂબ એને આનંદ આવે, બરાબર. અને એ એકદમ દ્રઢ હોય કે એને કોઈ હલાવી ના શકે. કોઈ એને ઋત્વિકની ફિલોસોફી સંભળાવે, કોઈ માયાવાદની ફિલોસોફી સંભળાવે, કોઈ બીજા પરિવાર વાળા આવે એની ઘરે બેસવા આવે, કંઈક ને કંઈક ચર્ચાઓ કરે, તો એ સ્ટેબલ રહે, આન્સર આપવા માટે સક્ષમ. કુટસ્થો અને એ જીતેન્દ્રિય હોય છે, મતલબ ઇન્દ્રિયો ઉપર એનો કંટ્રોલ હોય છે, અને એ બધું સમાન રીતના એની પાસે જે કઈ હોય છે કૃષ્ણની સેવામાં વાપરવા માટે હંમેશા એ, બરાબર, લલાયિત હોય છે. તો 9મા શ્લોકની અંદર જે છેલ્લું લક્ષણ છે એ આપે છે. આગળ આપણે વસ્તુ પ્રતિનો એનો એપ્રોચ જોયો. હવે આ જે 9મો શ્લોક છે એ હજી એક સ્ટેજ એડવાન્સ છે, કે એમાં વ્યક્તિ પ્રત્યે એનો એપ્રોચ કેવો હોય ને એ બતાવે છે 9મા શ્લોકમાં. એટલે એમાં છેલ્લું 8મું લક્ષણ, કે એ 9 પ્રકારના લોકો સાથે કેવી રીતના ડીલિંગ કરે છે. આમાં 9 પ્રકારના લોકોની ચર્ચા છે આ એક જ શ્લોકની અંદર. તમે સંધિ છૂટી પાડતા જશો, પ્રભુપાદના તમે શબ્દાર્થ વાંચશો તો તમને ખ્યાલ આવી જશે 9 પ્રકારના લોકો સાથેનું ડીલિંગ કેવું હોય છે. તેમાં પેલું જે શબ્દ છે સંસ્કૃતનો સુરત, અથવા સુરત જે વાંચો તમે તો શુભેચ્છક, બરાબર, સુરત. આ શબ્દ આવે છે ને ભગવદ્ ગીતામાં આગળ, ક્યાં આવ્યો છે? કૃષ્ણ કહે છે, બોલો. સુરીદેવ સર્વભૂતાનામ, એ કયો શ્લોક છે? 5.29 ભોક્તારમ યજ્ઞ તપસામ, એમાં સુરીદમ સર્વભૂતાન. સુરતમ સર્વભૂતમ સુરતમ. સુરતમ એટલે એવો મિત્ર તમારો છે કે જે હંમેશા તમારું સારું વિચારે છે સ્વભાવથી. એકચ્યુઅલી એ જે સુરદમ જે છે ને, અહીંયા મિત્ર લખી શકાય, બંધુ લખી શકાય, પણ એમાં ફેર છે. એકચ્યુઅલી આગળ પણ ભગવાને સુરત શબ્દ વાપર્યો, એમાં ફેર એ છે કે હંમેશા બધાનું સારું વિચારે છે. એવું નથી કે તમારો મિત્ર છે એટલે સારું વિચારે છે, નહીં, એનો પોતાનો સ્વભાવ જ એવો છે કે એ હંમેશા મિત્ર હોય કે શત્રુ હોય બધાનું સારું વિચારે છે, એટલે એને કહેવાય સુરદ, બરાબર. એટલે પેલો આ વ્યક્તિ, એક જ મિનિટ. ઓકે, તો પેલું સુરદ, બીજું મિત્ર. પેલું તો સુરત જોઈ લીધું ને કે એનો સ્વભાવ જ છે બધાનું સારું કરવાનું. બીજો છે મિત્ર. મિત્ર એટલે કે તમારો મિત્ર છે એટલે તમારી સાથે એનો સંબંધ છે એટલે તમારું સારું વિચાર છે. સ્નેહયુક્ત હિતેચ્છુ જેને કહેવાય, કે મિત્રતા છે એટલે સારું વિચાર છે, એટલે એને મિત્ર કહેવાય, બરાબર. સારું વિચાર છે કારણ કે તમારી સાથે એનો એક સંબંધ છે. અને ત્રીજો શબ્દ છે અરી. અરી એટલે શત્રુ, કે જે તમારું અહિત ઈચ્છે છે. ચોથું છે ઉદાસીન. ઉદાસીન એટલે એવા લોકો છે કે ધારો કે બે લોકો ઝઘડા કરતા હોય
તો ભાઈ મારે શું લેવા દે, અને જે કરવું એ કરે. ઉદાસીન, તટસ્થ, બરાબર. આ એક પ્રકારના કેટેગરીના લોકો. પછી એક એના પછી આવે છે મધ્યસ્થ, કે વચ્ચે પડે છે. બે લોકોના ઝઘડા હોય, પ્રોબ્લેમ હોય, ઇસ્યુ એમાં વચ્ચે પડે છે, મધ્યસ્થી બને છે, તો મધ્યસ્થ. અને પછી એના પછીનો શબ્દ છે દ્વેષ્ય, એટલે કે ઈર્ષા કરનારો, જે તમારું સારું જોઈ શકે નહીં, બરાબર, અને બીજાને હેરાન કરવાની હંમેશા એની ભાવના રહે છે, એવા વ્યક્તિ છે દ્વેષ્ય કહેવાય. અને પછી શબ્દ છે બંધુસુ. બંધુસુ, બંધુસુ એટલે કે તમારા સગા અથવા શુભેચ્છકો, કે જેની સાથે તમારા પારિવારિક સંબંધો હોય, બ્લડ રિલેશનશિપ હોય, બરાબર, એ બંધુસુમાં આવે. અને છેલ્લે શબ્દ છે સાધુ. સાધુ શું? સાધુજનો કે જે ધર્મનું પાલન કરે છે, ધર્મના સિદ્ધાંતો મુજબ ચાલે છે, એટલે સાધુ શું. અને છેલ્લા પ્રકારની કેટેગરી છે પાપેસુ. પાપેસુ એટલે પાપીજનો, કે જે ધર્મના સિદ્ધાંતોનું પાલન નથી કરતા, ધર્મશાસ્ત્રોને ફોલો નથી કરતા, ધર્મનું પાલન નથી કરતા. તો આ 9 પ્રકારની કેટેગરી છે, બરાબર. કેટલા પ્રકાર આવ્યા આમાં? સુહૃદ, મિત્ર, અરી, ઉદાસીન, મધ્યસ્થ, દ્વેષ્ય, બંધુસુ, સાધુસુ અને પાપેસુ. આ 9 પ્રકારની જે કેટેગરી છે, બધાને સમાન ભાવે જોવે છે. ત્યારે હજી વધારે આ ત્રીજી ગ્રેડ 3 લેવલનું એનું કહેવાય ને એક્ઝામ છે, કે કોઈ યોગારૂઢ ઉપર સ્થિર થઈ ગયો, યોગારૂઢ થઈ ગયો છે કોઈ વ્યક્તિ, એડવાન્સ ડિવોટી છે, તો એ સમાન રીતના જોવે છે. એ પશુ અને મનુષ્યમાં પણ, બરાબર, એ સમાન રીતના જોવે છે. હમણાં હું ગ્લોરિફિકેશન સાંભળતો હતો હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજનું. તો પ્રભુજી વાત કરતા હતા કે એક વખત મહારાજ એમના શિષ્યો સાથે કારમાં જતા હતા. તો એકચ્યુઅલી મહારાજ પાછળ બેઠા બેઠા ગાયત્રી કરતા હતા. એટલે જનરલી ગાયત્રી તમને ખ્યાલ છે, ગાયત્રી કરતા હોય ને તો વચ્ચે બોલવાનું ના હોય. જ્યાં સુધી કમ્પ્લીટ આખી ગાયત્રી પૂરી થઈ જાય ત્યાં સુધી એ બોલવાનું ના હોય, બરાબર. હાથમાં જનેવું હોય અને એ ગાયત્રી કરતા હોય. અને ગાયત્રી મંત્ર મનમાં બોલવાનું, કોઈને કહેવાનું પણ નથી હોતું. અને ગાયત્રી અધૂરી ના મૂકતા હોય, ગાયત્રી હંમેશા કમ્પ્લીટ કરતા હોય. તો ગાડી જતી હતી, તો એમાં એક પક્ષી ગાડીના આગળના વિન્ડશીલ્ડ એટલે કાચમાં ભટકાયું, બરાબર. તો મહારાજ તો ગાયત્રી કરતા હતા. થોડી વાર પછી ગાયત્રી પૂરી થઈ તો મહારાજે કીધું કે ઓલું પક્ષીનું શું થયું? કે તો ઓલા બધા શિષ્યો તો આશ્ચર્યચકિત થઈ ગયા કે હવે તો મહારાજ તો ગાડીમાં ભટકાયું ને પછી હવે ખબર નહીં શું થયું હોય. મહારાજ કે એવું નહીં કે એને કઈક તકલીફ થઈ હશે ને, બધા એ હેરાન થતું હશે, કદાચ એને લોહી નીકળવું હશે, કદાચ એને આપણી હેલ્પની જરૂર હશે. મહારાજ કે ગાડી પાછી કરો. તો 7-8 મિનિટ ગાડી આગળ જતી રહી હતી, તો ભક્તોએ 8 મિનિટ ગાડી પાછળ શોધ્યું એ પક્ષીને, અને જોયું તો એ કાગડો હતો ને મરી ગયો હતો. મહારાજ ખૂબ દુઃખી થયા, ખૂબ દુઃખી થયા. મહારાજ ત્યાં બેઠા આસન પાથરીને કાગડાની બાજુમાં, અને એની બાજુમાં હરે કૃષ્ણ મહામંત્ર અર્પણ કર્યું. ખૂબ આદ્ર ભાવ ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ એક જીવ છે, તમે એને ધામમાં, બધા ભક્તોને કીધું તમે બધા બાજુમાં બેસી જાઓ, તમે હરે કૃષ્ણ મહામંત્રની માળા કરો અને અર્પણ કરો. આટલો પ્રેમ કોઈ જીવ પ્રત્યે ક્યારે હોઈ શકે? જોયો છે કોઈ દિવસ? બરાબર ને? તો એટલે હું વારંવાર કહેતો હોઉં છું કે બાકી માનવ સેવા કરી લો, જીવ દયા કરી લો, પણ ખાલી એક વૈષ્ણવ બની જાવ ને તો એની અંદર આ બધું આવી જાય છે. બધા પ્રત્યે સમાન દ્રષ્ટિ છે. હવે અહીંથી જે આગળ સેક્શન જે ચાલુ થાય છે, એ સેક્શન, એ વિભાગ છે જે પ્રગતિશીલ તબક્કો, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. આ સેમ સ્લાઇડ લેવલ 1 માં, સેમ સ્લાઇડ લેવલ 2 માં હું બતાવું છું તમને બધાને એ પણ કીધેલું છે કે આ જે શ્લોક નંબર છે તમે બરાબર નોટ કરી અને તમારી ભગવદ્ ગીતાની અંદર તમે ટાઇટલ મૂકી દેજો કે ભાઈ 10મો શ્લોક છે યમનો છે, 16 થી 17 શ્લોક નિયમના છે, 11 થી 14 આસનના છે. આઈ હોપ કે તમે બધા કર્યું હશે, બરાબર. તો આગળ વધીએ. અષ્ટાંગ યોગ કેટલો અઘરો છે એ ખાલી આટલા શબ્દ આ શ્લોકમાંથી લીધા છે, કે આજે ભગવાને જે શ્લોકમાં શબ્દ આપ્યા છે આને ફોલો કરવા બહુ જ અઘરા છે. જેમાં આપને ખબર છે કે યમની અંદર પેલું શબ્દ આવે છે એકાકી, એકાંત સ્થળે જવું. બહુ જ અઘરું છે એકાંત સ્થળે, બરાબર. આપણે હવે 1 કલાક ઘરમાં કોઈ પૂરી દે તો આપણા કીધે બરાબર ને રહેવાતું નથી. એમાં જો હાથમાં મોબાઈલ ન હોય તો પૂરું થઈ ગયું ને, બરાબર ને? તો જીવ નીકળી જાય. આજકાલ તો લોકોનો પરમાત્મા મોબાઈલ છે, ભેગો જ હોય ગમે ત્યાં જાય. લોકો બાથરૂમમાં જાય તો ભેગો મોબાઈલ હોય, ન્યાય ભેગો ટીંગાડીને રાખ્યો હોય. જેમ કે ઓલા પરમાત્મા કેમ હંમેશા ભેગા જ હોય, એ મોબાઈલ હંમેશા ભેગા.
અને કોઈ દી બેટરી ડેડ જ ના થાય. તમે લોકોને યાદ છે કે તમારો મોબાઈલ ક્યારે તમે સ્વિચ ઓફ કર્યો હતો? બરાબર ને? તમે તો લોકો હજી કહેવાય કે સત્વગુણ શુદ્ધ સત્વગુણમાં હોય, પણ મને ખરેખર યાદ નથી મેં કેદી છેલ્લે સ્વિચ ઓફ કર્યો તો. હું મારી વાત કરું, મને યાદ નથી કેદી સ્વિચ ઓફ કર્યો છે. બરાબર, નેટે બંધ નથી કરતા આપણે, ચાલુ જ હોય. અને જો મોબાઈલ થોડોક આપણાથી દૂર જાય તો આપણે શ્વાસ ચડવા માંડે, મોબાઈલ ક્યાં ગયો, મોબાઈલ ક્યાં ગયો, મોબાઈલ ક્યાં ગયો, મોબાઈલ ક્યાં ગયો. બરાબર, હા, આપણે એકાંત નું કેવી રીતના વિચાર કરી શકીએ કળિયુગની અંદર? એકાંત બહુ અઘરું છે. એટલે એક આ જે કેટલું અઘરું છે અષ્ટાંગ યોગ, એ સમજાવવા માટે આ સ્લાઇડમાં અમુક અમુક શબ્દ લીધા છે. પવિત્ર સ્થળ ક્યાંથી ગોતવા જવું અત્યારે કળિયુગની અંદર? તીર્થ સ્થળો છે, પવિત્ર તીર્થ સ્થળો છે, પણ એની સાથે એકાંત ન્યા મળવો બહુ મુશ્કેલ છે. બરાબર ને? બહુ જ અઘરું છે. કુસા ઘાસ પાથરીને એના ઉપર બેસવું, કારણ કે એમાં આપણે વાત થઈ છે લેવલ 2 માં, એક પ્રકારની સ્મેલ હોય, જીવજંતુઓ આકર્ષાય ને એનાથી. બરાબર, ભય રહિત થવું, આપણે સતત ભય છે. પછી બ્રહ્મચાર્ય ધારણ કરવાનું. આપણે ગૃહસ્થોએ તો કઈ રીતના, આજકાલ તો બ્રહ્મચર્ય વ્રત પાલન કરવા માટેની કોઈ સલાહ પણ નથી આપતું. સ્કૂલમાં કોઈ એ બાબતની કોઈ ટ્રેનિંગ નથી. ગુરુકુળમાં તો ટ્રેનિંગ હતી, પણ સ્કૂલમાં એવી કોઈ ટ્રેનિંગ નથી બ્રહ્મચર્ય વિશે. બરાબર, ઉલટાનું ઊંધું શીખડાવી રહ્યા છે કે ના ના એમાં તો કોઈ વાંધો નહીં, બધું બરાબર છે, શરીરની નીડ છે તો પૂરી કરી લેવી જોઈએ. ફાલતુ ફિલોસોફી લોકો સમજાવી રહ્યા છે, ટીચરો. પછી પ્રશાંત, અવિચલિત, આપણે હંમેશા વિચલિત છીએ. અને મારામાં મન નહીં કેન્દ્રિત કરવું, જે આપણાથી થતું નથી. ભૌતિક અસ્તિત્વનો અંત છેલ્લે યુક્ત, નિયમિત રહેવું. તો અષ્ટાંગ યોગ બહુ જ અઘરો છે. હવે એ જ અષ્ટાંગ યોગના એક એક જે પગલા છે એમાં આપણે આગળ વધીએ. તો પેલું યમ. યમ યમ એટલે શું? તો કે ભાઈ એક્સટર્નલ ડિસિપ્લિન. યમ એટલે કે કાયદો, જેનું નિયમ પાલન કરવાના છે. એટલે નામ છે યમરાજ. યમરાજ જે તમને દંડ આપે, યમરાજ તમને નિયમ પાલન, એના ઉપરથી યમરાજ. બરાબર, કે એ શું કરવાનું છે આપને શીખડાવે છે. યમ એટલે ડૂઝ એટલે યમ, અને નિયમ એટલે કે ડોન્ટ, જે શું નથી કરવાનું. અથવા તો તમે એને વૈરાગ્ય કહી શકો, અથવા તો એને ઇન્ટરનલ ડિસિપ્લિન કહી શકો. બરાબર, તો યમ. યમમાં શરીર, મન, આત્માને હંમેશા પરમેશ્વરમાં તલ્લીન રાખવા જોઈએ. એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ. બહુ સાવધાની પૂર્વક પોતાના મનને હંમેશા વશમાં રાખવું જોઈએ. તે કામનાઓથી તથા સંગ્રહ વૃત્તિથી રહિત હોવું જોઈએ. 5 વસ્તુ એક જ શ્લોકમાં કીધી છે. શરીર, મન તથા આત્માને પરમેશ્વરમાં તલ્લીન રાખવું 1, એકાંત સ્થળે જવું 2, સાવધાની પૂર્વક મનને વશમાં રાખવું 3, ચોથું કામનાઓથી, ને 5મું સંગ્રહ વૃત્તિથી રહિત હોવું છે. આ 5 બહુ જ અઘરા છે. બરાબર, વેરી ડિફિકલ્ટ. એટલે જે તમે પ્રભુપાદનું તમે તાત્પર્ય વાંચશો તો પ્રભુપાદ ફોકસ કરે છે અનાસક્તિ ઉપર, કે અનાસક્તિ એ શું છે. કે સંગ્રહ વૃત્તિની વાત આવે છે ત્યારે પ્રભુપાદ અનાસક્તિ એટલે શું એ સમજાવે છે. જનરલી 3 પ્રકારના ભક્તો હોય. એક આસક્ત, એક અનાસક્ત, અને એક આસક્ત પણ નહીં અને અનાસક્ત પણ નહીં. આ 3 કેટેગરી હોય છે. એમાં ભૌતિક જગતમાં ભગવાનની ભક્તિ કરતા હોય, અને ભક્તિ કરતા કરતા સાથે ભૌતિક ઈચ્છાઓ પણ હોય. આને કહેવાય આસક્ત. બરાબર, અને એક હોય અનાસક્ત, લાઈક સુદામા બ્રાહ્મણ. બરાબર ને? કૃષ્ણના મિત્ર સુદામા બ્રાહ્મણ હતા, તો એ અનાસક્ત હતા. બરાબર, એને કઈ જોઈતું જ નહોતું. બરાબર, તો આપણે તો ભગવાન એમ કે છે કે મારા ભક્તોની બધી ઈચ્છા પૂરી કરું, એની જે જરૂરિયાતો. બરાબર, આપણે જોઈએ છીએ જે LIC વાળો શ્લોક 9.22 માં તો કૃષ્ણ એમ કે છે કે બધી જરૂરિયાતો હું પૂરી કરું, જે જોઈ તે બધું હું આપીશ, ને ધ્યાન પણ રાખું. તો સુદામા બ્રાહ્મણ નું કેમ ધ્યાન નહોતા રાખતા? આવો પ્રશ્ન થાય આપણને. તો સુદામા બ્રાહ્મણ છે ને પોતે અનાસક્ત હતા. એકચ્યુઅલી એને પોતાની ઈચ્છા નહોતી કે મારી પાસે કાંઈ હોય. તો પ્રશ્ન થાય તો કૃષ્ણએ પાછળ આપ્યું શું કામ બધું? બરાબર, કૃષ્ણએ બધું આપ્યું. તો કૃષ્ણએ આપ્યું એટલા માટે, વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર લખે છે કે કૃષ્ણએ આપ્યું એટલા માટે કે અનાસક્તિનો એને ગર્વ થઈ ગયો હતો સુદામાને, કે નહીં નહીં, મારે તો કાંઈ ના જોઈએ, હું તો મોટો ત્યાગી ભક્ત છું, મારે તો કોઈ સાથે કોઈ લગાવ નથી. એટલે ભગવાન એને બધું જ આપી દીધું. બરાબર, જેથી મારો ભક્ત એક ગર્વવાળી જે ભાવના છે એમાંથી બહાર નીકળી જાય અને ભક્તિમાં વધારે ધ્યાન આપી શકે. બરાબર, તો ભગવાનને આસક્ત ભક્ત પણ ગમતા નથી, ભગવાનને અનાસક્ત ભક્ત પણ નથી ગમતા. ના ના, અમે પગમાં ચપ્પલ ના પહેરીએ, બરાબર ને, અમે અનાસક્ત છીએ, અમે તો કઈ ટેસ્ટી વસ્તુ ના ખાઈએ, અમે અનાસક્ત છીએ, અમે વાહનનો ઉપયોગ ના, અમે અનાસક્ત છીએ.
ભગવાન એવા ભક્તો નથી ગમતા. ભગવાનને એવો ભક્ત ગમે છે જે આસક્ત પણ નથી અને જે અનાસક્ત પણ નથી. એટલે કે જ્યારે કૃષ્ણની સેવામાં કઈ વાપરવાનું થશે તો ભક્ત હંમેશા વસ્તુઓનું ગ્રહણ કરશે. ફોર વ્હીલમાં જશે, બરાબર. એવન ઇસ્કોનના ભક્તો, મારા ગુરુ મહારાજ, આપણા ગુરુ મહારાજ ઈસોલીને જયપ્રતાપ સ્વામી મહારાજ પ્રચાર માટે હેલિકોપ્ટરનો પણ ઉપયોગ કરતા. જે તે સમયે બંગાળમાં અમુક એરિયામાં જવું પડતું તો મહારાજ હેલિકોપ્ટરમાં જતા. હવે કોઈ એમ કે સંન્યાસીને હેલિકોપ્ટરની શું જરૂર છે, બરાબર. પણ આસક્ત નથી અને અનાસક્ત પણ નથી. હેલિકોપ્ટર સાથે કોઈ આસક્તિ નથી. હેલિકોપ્ટર લઈને કઈ ફરવા નથી જવાનું, પોતાની કઈ ઇન્દ્રિય તૃપ્તિ માટે મજા માટે નથી. અને એવું નથી કે ના ના મારી પાસે વસ્તુઓ છે, હું ઉપયોગ નહીં કરું, હું વાહન વ્યવહારનો પણ ઉપયોગ નહીં કરું. નહીં, કૃષ્ણના પ્રચાર માટે મારે જે કઈ કરવું પડશે કરીશ. એક વખત મહારાજનું હેલિકોપ્ટર છે એ બ્રેકડાઉન થયું, મતલબ ઉપડતું નહોતું, કઈક ટેકનિકલ ઇસ્યુ આવ્યો હશે. તો એક ગામમાં હેલિકોપ્ટર લેન્ડ કરાવ્યું હતું. તો મહારાજ નીચે ઉતર્યા અને ગામમાં આંટો માર્યો. ગામની વસ્તી હતી 4000 કરતા વધારે. અને લોકો આવ્યા, લોકોને ખબર પડી, બધા બંગાળીઓને કે નહીં કે ઇઝોલીને જયપ્રતાપ સ્વામીજી મહારાજ આવ્યા છે. ઘણા લોકોએ સ્વાગત કર્યું. તો જે હેલિકોપ્ટરનું રિપેરિંગ કામ ચાલુ હતું, એટલા સમયમાં મહારાજે ત્યાં લેક્ચર આપ્યું બધાને. અને તમને બધાને આશ્ચર્ય થશે, 4000 માણસોનું એક ગામ છે. એ 4000 માણસોએ ટૂંક સમયમાં મહારાજની દીક્ષા લઈ લીધી. આખું ગામ મહારાજનું દીક્ષિત, એક એક વ્યક્તિ મહારાજનો દીક્ષિત. બોલો, બરાબર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ RSS ના વડા એક વખત એનું સ્ટેટમેન્ટ આપી રહ્યા હતા કે બંગાળની અંદર જે ધર્મ પરિવર્તન જે મુહિમ ચાલી હતી, અલગ અલગ મિશનરીઓની, એ પછી ક્રિશ્ચન હોય કે ઇસ્લામિક મિશનરીઓ હોય, બરાબર, એની રોક લગાડવા માટે સૌથી કોઈ મહત્વનું વ્યક્તિત્વ હોય તો એ ઇઝોલીદાસ જયપ્રતાપ સ્વામીજી મહારાજ છે. બાકી બંગાળ તો ક્યારનું કમ્પ્લીટલી કન્વર્ટ થઈ ગયું હતું, 100% કન્વર્ટ થઈ ગયું હતું. પણ પછી ઓલા મિશનરીઓ જ્યાં જતા હતા ને, બરાબર, જે ગામડામાં જઈને ઉભા રહેતા હતા ને, ત્યાં મહારાજનું નામહટા કેન્દ્ર છે, બરાબર. 2000 કરતા નામહટા કેન્દ્ર ખાલી બંગાળની અંદર ચાલે છે, એબો 2000. બધાની અંદર 100, 200, 300 પાર્ટિસિપન્ટ છે. એટલા બધા નામહટા ચાલી રહ્યા છે, નાના નાના સેન્ટરો. તો આ લોકો મિશનરી વાળા જ્યાં પણ જતા હતા ને, એમ કે ભાઈ અમારા ગુરુ તો જયપ્રતાપ સ્વામીજી મહારાજ છે, અમે કંઠી ધારણ કરી લીધી છે. તો આ લોકો એને કન્વર્ટ જ નહોતા કરાવી શકતા. ખૂબ પ્રયત્ન કરવા છતાં નો કન્વર્ટ. નહીં, અમારી તો દીક્ષા થઈ ગઈ છે, મહારાજ અમે દીક્ષા આપી દીધી, અમે તો કઈ રીતના, અમે બીજું કઈ ના કરી શકીએ, અમે તો અમારા મહારાજની દીક્ષા લઈ લીધી છે, બરાબર. એટલે આસક્ત પણ નહીં અને અનાસક્ત પણ નહીં. ભગવાન એવા ભક્ત ગમે છે. ભગવાનની પ્રસન્નતા માટે જે કઈ ઉપયોગ કરવો પડે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એક વખત રોલ્સ રોયમાં બેસીને ગયા હતા રાધાકુંડમાં લેક્ચર લેવા માટે. કારણ કે એવા લોકોની વચ્ચે જવું હતું કે લોકોને ખબર પડવી જોઈએ કે ના કોઈ સામાન્ય સાધુ ફકીર નથી, ફાટેલા કપડા છે, નહીં. બરાબર, એક રોયલ વ્યક્તિ આવે છે. જે મેં તમને હમણાં જ વાત કરી, એજ્યુકેશનની જયારે વાત આવી ત્યારે આપણા બધા આચાર્યો બધા હાઈલી એજ્યુકેટેડ છે. તમે જો ભક્તિવિનોદ ઠાકોરજી મેજિસ્ટ્રેટ હતા, એટલે કોઈ એમ કે ના ના એજ્યુકેશન ના આપવું જોઈએ બાળકોને, તો આપણી આચાર્ય પરંપરામાં બધા હાઈલી એજ્યુકેટેડ. ઇવન શ્રીલ પ્રભુપાદજી પોતે, નામાનિષ્ઠા પ્રભુ પોતે હાઈલી એજ્યુકેટેડ. જે ઇન્ફોસિસમાં જોબ કરવા માટે આપણે તલપાપડ હોય એમાંથી જોબ છોડીને આવ્યા છે, બરાબર. એજ્યુકેશન લેવાનો વાંધો નથી, પણ એજ્યુકેશનને કૃષ્ણની ભક્તિમાં લગાડવું જોઈએ. આસક્ત પણ નહીં અને અનાસક્ત પણ નહીં, બરાબર. આમાં એક શબ્દ એકાકી. એકાકી એટલે કે ભૌતિક લોકોથી દૂર રહેવું, પેલું આ એકાકી. બીજું એકાકી એટલે તો કે હૃદયમાં સતત કૃષ્ણ છે, એટલે બધાની વચ્ચે હોય તો પણ એકાકી, બરાબર. મારા તો હું કૃષ્ણનો ભક્ત છું, સતત મારી ચેતના આ છે, એટલે એકાકી. બીજું, ભક્ત હંમેશા હજારો ભક્તોની વચ્ચે હોય ત્યારે પણ ભક્ત વિચારે છે કે આધ્યાત્મિક પ્રગતિ મારે કરવી હોય તો મારે જ કરવી પડશે, મારી માળા મારે જ કરવી પડશે, મારું વાંચન મારે જ કરવું પડશે. તો આ પણ થઈ ગયું એકાકી, બરાબર. એટલે ભક્ત ગમે એટલા લોકોની વચ્ચે હોય ત્યારે હંમેશા એનો ગોલ એને યાદ હોય. શું? તો કે નહીં, મારે મારી સાધનામાં મારે એકલા જ એડવાન્સ થવું પડશે. આને કહેવાય એકાકી. એટલે એકાકી શબ્દના અહીંયા ઘણા બધા અર્થ થાય છે. નાનો 5 મિનિટનો બ્રેક લઈ અને પછી આપણે નિયમ તરફ આગળ વધીશું. કોઈ રેડી છે કીર્તન માટે? એનીબડી? એટેન્ડન્સ લિંક વિમલા માતાજી તમારી સાથે હમણાં શેર કરશે. તમે લોકો એટેન્ડન્સ લિંક જરૂર કોઈ પડી ના દેજો. હોય તો હું શિક્ષાષ્ટકમ ગાઈ લઉં. કોઈ છે રેડી? નહીતર શોભા માતાજી શિક્ષા અષ્ટકમ ગાશે. એનીબડી?
કોઈ નથી રેડી. તમે કીર્તન કેમ રેડી નથી કરતા? ભક્તિ શાસ્ત્રીના સ્ટુડન્ટ થઈને અમારા વખતે તો વેઇટિંગ ચાલતું અમારા ક્લાસની અંદર. જે લોકો જૂના છે ને ખ્યાલ છે, અમારે તો આમ લિસ્ટ આવતું કે આવતા અઠવાડિયે એના પછી હા, એના હા. પછી 3-4 અઠવાડિયા અમારામાં બુકિંગ રહેતા અમારી બેચ ને ભક્તિ શાસ્ત્રીમાં કે નહીં 4 અઠવાડિયા સુધીનું બુકિંગ છે ભાઈ, કોઈને લેવું છે 5મા અઠવાડિયે વારો આવશે. આ કન્ડિશન હતી અમારા ભક્તિ શાસ્ત્રીમાં. અને તમે કોઈ ઇન્ટરેસ્ટ નથી કરતા. ચાલો શોભા માતાજી લઈ લો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચેતો દર્પણ માર્જનમ ભવ મહાદાગ્નિ નિર્વાપણમ શ્રેયઃ કૈરવ ચંદ્રિકા વિતરણમ વિદ્યા જીવનમ આનંદા બુદ્ધિવર્ધનમ પ્રતિપદમ પૂર્ણામૃતા સ્વાદનમ સર્વાત્મસ્ન પરમ પરમ વિજયતે શ્રી કૃષ્ણ સંકીર્તનમ નામના કારી બહુધા નિજ સર્વ શક્તિ તત્રાર્પિતા નિયમિતઃ સ્મરણે કાલઃ એતાદૃશી તવ કૃપા ભગવન મમાપી દુર્દેવ દૃશ્યમિહા જનિના અનુરાગઃ તૃણાદપી સુનિચેના તરોરપી સહિષ્ણુના અમાનિના માનદેના કીર્તનીય સદા હરિઃ ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતા વા જગદીશ કામયે મમ જન્મની જન્મનીશ્વરે ભવતા ભક્તિ રહેતુ ત્વયી ઐનંદ તનુજા કિંકરમ પતિતાં માં વિસ્મે ભવામ્બુધો કૃપયા તવ પાદ પંકજ સ્થિત ધૂલિ સદસં વિચિંતયા નયનં ગલદશ્રુધારયા વદनं ગદગદહૃદયા ગિરા પુલકે નિચિतं વપુ કદા તવ નામ ગ્રહણી ભવિષ્યતિ યુગાયિतं નિમિષેના ચક્ષુષા પ્રાવૃષાયિतं શૂન્યાયિतं જગત સર્વ ગોવિંદા વિરહે નમે આશ્લેષ્ય વા પાદરતાં પિનષ્ટુમા અદર્શનાં મર્મહતાં કરોતુ વા યથા તથા વિદધાતુ લંપટો મત પ્રાણનાથસ્તુ સેવના પરહ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ શિક્ષાષ્ટકમ લેવા બદલ. ચાલો, આઈ હોપ કે તમે બધા ફ્રેશ થઈને આવી ગયા હશો. ચાલો આગળ વધીશું. આપણે યમની ચર્ચા કરી ચૂક્યા છીએ અને નિયમ તરફ આપણે આગળ વધીએ છીએ, જે આપને પાલન કરવા બિલકુલ ગમતા નથી. બરાબર. તો જે મનુષ્ય અતિશય આહાર લે છે અથવા
બિલકુલ આહાર લેતો નથી, અતિશય ઊંઘે છે અથવા તો પૂરી ઊંઘ લેતો નથી, એના માટે યોગી બનવાની કોઈ શક્યતા નથી. 4 વસ્તુ છે: અતિશય આહાર લે છે અથવા બિલકુલ, અતિશય ઊંઘે છે અથવા તો બિલકુલ નથી લેતો. ભાવાર્થની અંદર પ્રભુપાદ સમજાવે છે ખરેખર શું ખાવું જોઈએ. માંસાહાર ઉપર પ્રભુપાદ લાંબો ફકરો આપ્યો છે, તમે વાંચજો કે ખરેખર માંસાહાર કરવો ના જોઈએ. અને પ્રભુપાદ ત્યાં શ્લોક પણ મૂક્યો છે, પૂજ્યંતે તે ત્વગમ પાપા એ પચન્યાત આત્મકારણા. કૃષ્ણને ધરાવેલા અન્ન સિવાય કાંઈ ગ્રહણ કરવું ના જોઈએ, એ જ ઉત્તમ છે. બીજું પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે કૃત્રિમ ઉપવાસ વિશે. કૃત્રિમ મિકેનિકલ ઉપવાસનો કોઈ મતલબ નથી, બરાબર. ભગવાનની પ્રસન્ન અથવા ભગવાનની પ્રસન્નતા માટે શાસ્ત્રમાં જે ઉલ્લેખ છે, એકાદશીના ઉપવાસનો ઉલ્લેખ છે, બરાબર. જન્માષ્ટમી, રામનવમી, રાધાષ્ટમી, ગોર પૂર્ણિમા અને આપણા જે કઈ ગુરુ મહારાજ, સંતો, આપણા આચાર્યો, એના જે આવિર્ભાવ તિરોભાવ ના દિવસે કરેલા જે ઉપવાસ, એનું શાસ્ત્રમાં વર્ણન છે, એ કરવા જોઈએ. પણ કોઈ વ્યક્તિ પોતાની જ પદ્ધતિ નિપજાવી કાઢે, બરાબર, અને નિરાહાર રહે, તો પ્રભુપાદ ના પાડે છે કે આ જે કૃત્રિમ પદ્ધતિ છે એનો કોઈ મતલબ નથી, બરાબર. પછી ઇવન પ્રભુપાદ એ પણ સમજાવે છે શું કામ વધારે ના જમવું જોઈએ, કેટલું સૂવું જોઈએ 24 કલાકની અંદર, એ પણ તાત્પર્યમાં આપ્યું. તમે તાત્પર્ય જરા બરાબર વાંચજો, બરાબર. હું આગળ વધું છું તો બીજો શ્લોક છે, એ પણ નિયમને રિલેટેડ છે, 17મો. એમાં આહાર વિહાર નિંદ્રા અને કાર્ય કરવાની આદતમાં નિયમિત, એમાં પણ 4 વસ્તુ છે. આહારની વાત થઈ, વિહાર એટલે રિક્રિએશન, આનંદ પ્રમોદની જે વાતો, બરાબર. આનંદ પ્રમોદ એટલે આપણા ભક્તોના લેવલમાં આનંદ પ્રમોદ એટલે શું? ટીવી જોવું, મૂવી જોવા જવું નહીં, બરાબર. આપણું આનંદ પ્રમોદ એટલે કીર્તનમાં જઈએ. હા, તમને સ્વિમિંગ ફાવતું હોય તમે સ્વિમિંગમાં જઈ શકો છો, તમે વોકિંગમાં જઈ શકો છો, તમે સાયકલિંગ કરી શકો છો, તમે પ્રાણાયામ કરી શકો છો, થોડી એક્સરસાઇઝ કરી શકો છો. આપણું રિક્રિએશન વિહાર એટલે ત્યાં સુધી લિમિટેડ છે. એવું નથી કે ભાઈ બહુ બધા ક્લાસ છે ને બસ સવારમાં ક્લાસ હતો ને બોર પછી ક્લાસ હતો ને બસ હવે કંટાળી ગયા, હાલો આજે રવિવાર છે તો સાંજે એક હવે મૂવી જોતા આવીએ. એ આપણો વિહાર નથી, આપણું રિક્રિએશન નથી, બરાબર ને. તો હંમેશા યાદ રાખવું જોઈએ કે આહાર અને વિહારમાં કંટ્રોલ, નિંદ્રા ઉપર કંટ્રોલ. પ્રભુપાદ તાત્પર્યમાં આહાર, નિંદ્રા, ભય અને મૈથુન, આ જે 4 મુખ્ય જે શરીરની જરૂરિયાતો છે, બરાબર, એની વાત કરે છે. ત્યાં પણ આહારની ફરીથી પ્રભુપાદ વાત કરે છે અને વેજીટેરિયન બનવા માટેની પ્રભુપાદ ત્યાં પણ વાત કરે છે. પત્રમ પુષ્પમ ફલમ તો એમ યો મેં ભક્ત્યા પ્રયચ્છતિ, ભગવાન જે કહી રહ્યા છે 9મા અધ્યાયમાં શ્લોક ત્યાં કોટ કરે છે. ઊંઘની બાબતમાં પ્રભુપાદ સમજાવે છે કે એટલીસ્ટ 6 કલાક ઊંઘવું જોઈએ, 6 કલાકથી વધારે નહીં, બરાબર. ઇવન આપણા જે આચાર્યો છે એ તો મોટું નુકસાન માનતા એમ કે અનાવશ્યક વધારે સમય ઊંઘમાં કાઢવો, બરાબર, એને અવ્યર્થ કાલત્વમ એવો શબ્દ તાત્પર્યમાં મૂક્યો છે, અવ્યર્થ કાલત્વમ. કે કૃષ્ણ ભક્તિ પરાયણ મનુષ્ય હોય એ ભગવાનની સેવામાં જોડાયા વગરનું એક પણ જે ક્ષણ છે એ પસાર કરવાનું સહન નથી કરી શકતો. આને કહેવાય અવ્યર્થ કાલત્વમ. એટલે નિંદ્રા હંમેશા ઓછામાં ઓછી એ લોકો લેતા, જેમાં શ્રી રૂપ ગોસ્વામીજીનું ઉદાહરણ અને હરિદાસ ઠાકોરજીનું ઉદાહરણ તે તાત્પર્યમાં મૂક્યું છે, બરાબર. આપણને અત્યારે બપોરે બગાસા આવતા હોય, બરાબર, પણ એ લોકો રાત્રે 1-1.5 કલાક જ સૂતા હતા, બરાબર ને. આપણે આખી રાત જોઈએ અને અત્યારે બપોરે આપણે વિડીયોમાં દેખાતું હોય કે બગાસા આવતા હોય પણ બરાબર ને. તો હું એવું નથી કહેતો કે આપણે પણ એની કોપી કરીએ 1-2 કલાક, દેટ ઇઝ ઇમ્પોસિબલ, બરાબર, શક્ય નથી આપણાથી. મુક્ત જીવાત્માઓ હતા, પણ એટલીસ્ટ 6-7 કલાક, 6 કલાક સફિશિયન્ટ. શરૂઆતમાં 7 કલાક પણ ચાલે, 7 કલાક ઊંઘ સફિશિયન્ટ. જેમ જેમ ભક્તિમાં આવશો એટલે ઓટોમેટિક તમારી ઊંઘ છે એ એક સરસ સાયકલમાં ગોઠવાઈ જવાથી તમારી 6 કલાકની ઊંઘ સફિશિયન્ટ થઈ જશે રાતની, બરાબર. હરિદાસ ઠાકોર, શ્રીલ રૂપ ગોસ્વામીજી એ તો 2 કલાક કઈ સૂતા નહોતા ટોટલ, ત્યાં પ્રભુપાદ સમજાવે છે તાત્પર્યમાં. અને કાર્યની બાબતમાં એટલે કે જનરલી લોકો ઉગ્ર ઉદ્યમ કરી રહ્યા છે તો પ્રભુપાદ એની ના પાડી રહ્યા છે. એટલે 4 વસ્તુ છે: આહાર, વિહાર, નિંદ્રા અને કાર્ય કરવાની ટેવ. આગળ આસનની વાત છે તો 11 થી લઈ અને 14 શ્લોક, બરાબર, 11, 12, 13 અને 14, 4 શ્લોક ઉપયોગ થયા છે આસન માટે.
અને આ લેવલ 2 માં પણ ડિટેલમાં સમજાવ્યું તમને કે ભાઈ એકાંત સ્થાનમાં જઈને ભૂમિ ઉપર કુશા ઘાસ પાથરવાનું. શું કામ કુશા ઘાસ પાથરવાનું તમને ખબર પડી ગઈ છે. મૃગ ચર્મ એની ઉપર રાખવાનું. શું કામ મૃગ ચર્મ રાખવાનું? તો કે ભાઈ જીવ જંતુને આકર્ષતા નથી, શરીરને ગરમી આપે છે, જીવ જંતુથી ભય ના રહે. હવે તમે વિચાર કરો કે બધો સંસાર છોડીને જંગલમાં ગયા હોય અને ત્યાં પછી બેસીને યોગ કરવો હોય, પણ મનમાં ભય છે વીછીનો, મકોડાનો, કીડીનો, તો એ યોગ કેવી રીતના કરી શકવાના છે? બરાબર. એટલે એ ભયમાંથી બહાર નીકળવા માટે મૃગચર્મ પાથરતા હતા. આસન બહુ ઊંચું ના હોય, આસન બહુ નીચું ના હોય, પવિત્ર સ્થાનમાં હોય, અને પછી એના ઉપર સુસ્થિર થઈને બેસવાનું, મન ઇન્દ્રિય અને કાર્યોને વશમાં કરવાના, અને મનને એક બિંદુ ઉપર સ્થિર કરીને હૃદયને શુદ્ધ કરવા માટે યોગાભ્યાસ કરવાનો. યોગાભ્યાસ શેના માટે કરવાનો છે? એકચ્યુઅલી છેલ્લે આમાં આપ્યું શેનું? ચેતો દર્પણ માર્જનમ, હૃદયને શુદ્ધ કરવા માટે. અને લોકો શેના માટે કરી રહ્યા છે યોગાભ્યાસ? વજન ઘટાડવા માટે. આજે એવું લાગે છે કે નહીં બસ આ. અને બીજા જે લોકો કરી રહ્યા છે શેના માટે યોગાભ્યાસ કરે છે? તો કે ભાઈ નિરાકાર, બ્રહ્મ, અથવા તો મિસ્ટિક પાવર, સિદ્ધિ. બરાબર. તો એના માટે નથી. યોગાભ્યાસ હૃદયને શુદ્ધ કરવાનો છે. હૃદયની અંદર કામ વાસના, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ જે 6 આપણા મુખ્ય જે દુશ્મનો, શત્રુઓ છે એને સાફ કરવાના. અને એ હૃદય કૃષ્ણ માટે પ્રિપેર કરવું. યોગાભ્યાસનો આ જ મતલબ છે કે યોગાભ્યાસ દ્વારા હૃદયને એટલું સુંદર બનાવવું કે જેથી એમાં કૃષ્ણ છે એમાં રહી શકે. હૃદયને શુદ્ધ કરવાનું છે. બરાબર. એટલે આ બહુ જરૂરી છે કે ઉદ્દેશ્ય શું છે. મૃગ ચર્મ પાથરવું, બરાબર, જીવજંતુથી ભય ના લાગે. મને યાદ આવ્યું એટલે હું ફરીથી એ વસ્તુ લીધી. કારણ કે ભય હોય ને, ભય, તો મન શાંત ના રહે. મન શાંત ના હોય ને તો સામે વ્યક્તિ બોલતી હોય, ક્લાસ ચાલુ હોય ને તો પણ તમે સમજી નથી શકતા. આનું એક એક્ઝામ્પલ શાસ્ત્રમાંથી પ્રહલાદ મહારાજના માતાજી, એનું નામ હતું કયાધુ. બરાબર. તો તમે વિચાર કરો કે એ જયારે પ્રહલાદ મહારાજ ગર્ભમાં હતા તો ઇન્દ્ર એટેક કરવા માટે આવ્યા હતા. તો નારદજીએ બચાવ્યા હતા અને ઇન્દ્રને બધાને ઠપકો આપીને પાછા મોકલી દીધા દેવી દેવતાઓને. હવે એકવાર તો નારદજીએ બચાવ્યા, પછી નારદજીએ ભાગવતમની કથા ચાલુ કરી. ભાગવતમ સંભળાવતા હતા. કોને? કયાધુ માતાને. પણ કયાધુ માતાનું મન બિલકુલ શાંત નહોતું. શું ભય હતો? તો કે ઇન્દ્રને એકવાર તો કાઢ્યો છે, ઇન્દ્ર બીજી વાર આવશે તો વધારે કઈક પાવર લઈને આવશે ને મારી નાખશે તો સતત ભયમાં હોવાના કારણે નારદજીના મુખેથી સાંભળવા છતાં પણ, બરાબર, એને ભાગવત સમજાણી નહોતી. પણ એના જ ગર્ભમાં કોણ હતા? પ્રહલાદ મહારાજ. અને એને ત્યાં કોઈનો ભય નહોતો ગર્ભમાં. બરાબર. સંપૂર્ણ ધ્યાન છે એ નારદજીની કથામાં હતું. આપણે જોઈએ છીએ પછી કેટલા મહાન ભક્ત પ્રગટ થયા. કારણ કે કથા સાંભળવા માટે મન શાંત હોવું બહુ જરૂરી છે. એટલે પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે કે એકાંત સ્થાન, પછી પવિત્ર જગ્યા. તો પવિત્ર સ્થળનો જે નિર્દેશ થયો છે તો પ્રભુપાદ લખે છે મથુરા, વૃંદાવન, ઋષિકેશ, હરિદ્વાર, આ બધા જે પવિત્ર સ્થાનો છે, બરાબર, ત્યાં જઈને યોગાભ્યાસ કરવો જોઈએ. યમુના નદી, ગંગા નદીના કિનારે રહેવું જોઈએ. પણ હવે વાત સાચી છે અને બધું બરાબર છે, પણ સૌના માટે આ પ્રેક્ટિકલી પોસિબલ નથી. બધા માટે આ થઈ શકશે? બરાબર ને? બધા માટે નહીં થઈ શકે. બહુ વિરલા હોય એના માટે આ થઈ શકે ને. તો એમાં જે વેસ્ટર્ન જે લોકો છે, પાશ્ચાત્ય લોકો, એના માટે તો બિલકુલ શક્ય નથી. તો શું કરવાનું? એના માટે ભગવત પ્રાપ્તિ ના થાય. બરાબર. એટલે એક સૌથી સરળ રસ્તો પ્રભુપાદ ત્યાં બ્રોડ નારદીય પુરાણનો જે શ્લોક છે એ ત્યાં મૂકે છે. કયો? હરેર નામ હરેર નામ એવ કેવલમ કલો નાસ્તિ એવ નાસ્તિ એવ નાસ્તિ અતિર ગતિર અન્યથા. બરાબર. કે આના સિવાય કોઈ ગતિ નથી. ખાલી હરિનું નામ. બીજું બધું માથાકૂટ મૂકો. કારણ કે અષ્ટાંગિક પ્રેક્ટિકલી થવાનું નથી. બરાબર. આગળ અર્જુન પોતે જયારે ના પાડી દેવાના હોય તો આપણે એનો પ્રયત્ન કરવો જ મોટી મૂર્ખામી છે. આગળ 13મો અને 14મો શ્લોકમાં કહે છે કે શરીર, ગરદન, માથું સીધું રાખવું. તો કઈ રીતના બેસવાનું એની વાત છે. નાકના અગ્રભાગ ઉપર દ્રષ્ટિને સ્થિર રાખવાની, અને સંયમિત મનથી ભય રહિત. એક તો મન સંયમિત હોવું જોઈએ, પાછું ભય રહિત હોવું જોઈએ, અને વિષય જીવનથી પૂર્ણપૂર્ણ મુક્ત, એટલે કે સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરે તો હોય. બરાબર. અને અંતઃકરણમાં મારું ચિંતન કરવાનું છે. લોકો આ ભૂલી જાય છે. ભગવાન અહીંયા કહે છે, બરાબર, મત પર મત ચિત્તો. ઘણા બધા એમ કે નહીં, આ તો તમે ટ્રાન્સલેશન આપ્યું છે, ઇસ્કોન વાળાએ આપ્યું ને, એટલે તમે અષ્ટાંગ યોગમાં ભક્તિને તમે ઘુસાડી દીધી છે. પણ તમે શ્લોક વાંચો ને, મનઃ સંયમ્ય મત ચિત્તો. મત ચિત્તો એટલે કોના ઉપર ચિત્ત સ્થિર કરવાનું છે? મત એટલે કે મારામાં. અહીંયા ક્યાં લખ્યું છે કે નિરાકાર બ્રહ્મ ઉપર, જ્યોતિ ઉપર, બિંદુ ઉપર, તેજ ઉપર? અહીંયા તો બહુ ક્લિયરલી મત ચિત્તો યુક્ત, જોડાવો, આશિત, મત પર.
બરાબર ને? મને પરમ ધ્યેય માનો તમારું. મત પર અને મત ચિત્તો બે શબ્દ આપ્યા છે. તો આનું તો સંસ્કૃતનું ટ્રાન્સલેશન કરો તો અર્થ એવો જ થાય છે, મત ચિત્તો એટલે કૃષ્ણમાં ચિત્ત પુરાવાનું, મત પર એટલે કૃષ્ણને ધ્યેય માનવાનું છે. એટલે ઇવન અત્યારે જે લોકો અષ્ટાંગ યોગની પ્રેક્ટિસ કરી રહ્યા છે ને, એ પણ ખોટી કરી રહ્યા છે. કારણ કે એ તો નિરાકારની ઉપાસના, બ્રહ્મની ઉપાસના, તેજની ઉપાસના, જ્યોતિની ઉપાસના, પ્રકાશ પુંજની ઉપાસના કરવા માટે કરી રહ્યા છે. જ્યારે કૃષ્ણ તો એમ કે છે કે આ બધું કરો, પણ મન સંયમ્ય મત ચિત્તો યુક્ત આસિત મત પરહ. પણ તમારું પરમ ધ્યેય તો હું જ હોવો જોઈએ. હા, તમારું જે ધ્યાન છે એ ક્યાં હોવું જોઈએ? બરાબર, મારામાં હોવું જોઈએ. ભગવાન તો એ કહે છે, લોકો સમજી નથી શકતા. એટલે આમાં કઈ રીતના બેસવું એ બધી વાત છે. અને પ્રભુપાદ તાત્પર્યની અંદર યોગનો ઉદ્દેશ્ય શું, અલ્ટિમેટ યોગનો ઉદ્દેશ્ય શું છે? કે ભાઈ ભગવાન કૃષ્ણને પ્રાપ્ત કરવા. અને પાખંડી કોને કહેવાય? તો પ્રભુપાદ સરસ લખે છે, જે મનુષ્ય ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણ એના જે સાક્ષાત્કારની ઈચ્છા નથી રાખતો ને જે યોગ કરે છે, આ મોટો પાખંડી છે. કોઈ યોગાભ્યાસ કરતો હોય પણ એની ઈચ્છા એ નથી કે કૃષ્ણના શરણે જવું છે. કેવું છે વિમલા માતાજી? કઈ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, અહીંયા એક પ્રમોદ સાઈફોન 108108 છે, એ કોણ છે? મને એકચ્યુઅલી આજે કોહોસ્ટ નથી મળ્યું ને, એટલે હું રિમૂવ પણ નથી કરી શકતી. માતાજી હવેથી છે ને attend પણ કીધું છે, જેને અટેન્ડ કરવું એને કરવા દેવાનું છે. જ્યાં સુધી કોઈ ડિસ્ટર્બ ના કરે તમને, ત્યાં સુધી કોઈ પણ અટેન્ડ કરવા દેવાનો છે. ભક્તિ શાસ્ત્રીને કોઈ પણ અટેન્ડ કરવા દેવા? હા, ભક્તિ શાસ્ત્રીમાં પણ. અચ્છા, એ ક્યારે ચર્ચા થઈ છે? હિન્દીમાંથી માતાજીએ તો કે બધાને કરવા દે ને, શું કામ ના પાડો છો તમે? જ્યાં સુધી તમારું ક્રોસ કે એવું ના કરે, તમને ડિસ્ટર્બ ના કરે, ત્યાં સુધી અટેન્ડ કરવા દો. ઓકે. અને ડિસ્ટર્બ કરો તો ભાઈ તમે અમને વેઇટિંગ રૂમમાં મૂકી શકો છો. ઓકે. હા, એને એ પણ પ્રશ્ન પૂછ્યો હતો કે ઘણાને એવું હોય છે કે અસાઇનમેન્ટ નથી આપી, એટેન્ડન્સ નથી ભરી, તો કે તો પણ વાંધો નહીં, એટેન્ડ કરવા દો. એટેન્ડી તરીકે ઘણા બધા આવે, આપણા ક્લાસમાં ટૂંકમાં સંખ્યા દેખાવી જોઈએ. નામનિષ્ઠા પ્રભુએ ભક્તિ શાસ્ત્રી માટે કીધું છે ને, કન્ફર્મ છે ને? ભક્તિ શાસ્ત્રી કોઈ પણ ક્લાસ માટે, કોઈ પણ પર્ટિક્યુલર ભક્તિ શાસ્ત્રીનો જ ક્વેશ્ચન હતો, પણ બધા ક્લાસ માટે કીધું હતું. ડન પ્રભુ, ડન, થેન્ક યુ. તો વાંધો નહીં, એટેન્ડ કરવા દો, ચાલો. તો પ્રભુપાદ તાત્પર્યમાં યોગનો ઉદ્દેશ્ય સમજાવે છે. અને પાખંડી કોણ છે? કે યોગ કરીને હૃદયમાં વિષ્ણુ મૂર્તિનો જો સાક્ષાત્કાર કરવાની ઈચ્છા જ ના હોય ને, આ સૌથી મોટો પાખંડી છે. કારણ કે જીવનનો અલ્ટિમેટ ધ્યેય છે કૃષ્ણ છે. અને બીજું, બ્રહ્મચર્યની કહેવાય હાયર પરફેક્ટ ડેફિનેશન મહર્ષિ યાજ્ઞવલ્ક બરાબર એમના દ્વારા આપે છે. અને એ શ્લોક પણ ત્યાં શ્રી પ્રભુપાદજી તાત્પર્યમાં મૂકે છે, તમે જરૂરથી વાંચજો. અને એકચ્યુઅલી ડેફિનેશન તો બહુ હાઈ છે. કર્મણા જોવું પડશે મારે. કર્મણા મનસા વાચા સર્વાવસ્થાસુ સર્વદા સર્વત્ર મૈથુન ત્યાગો બ્રહ્મચર્ય પ્રચક્ષસે. બરાબર, સર્વ સમયે, સર્વ પરિસ્થિતિમાં, સર્વ સ્થળે મનથી, વચનથી, કર્મથી, મૈથુન ભોગથી અલિપ્ત રહેવા. મનથી એ નહીં, વચનથી એ નહીં, કર્મથી એ નહીં. ડેફિનેશન બહુ વાયર છે. બરાબર ને? બ્રહ્મચર્યનો આશ્રય, આને સાચું બ્રહ્મચર્ય કહેવાય. હવે આજકાલ તો બ્રહ્મચર્યની એજ્યુકેશન જ આપવામાં નથી આવતું ને નાનપણથી, તો બહુ જ અઘરું છે કે ભાઈ આ પેલાના જમાનામાં તો 5 વર્ષથી જે બાળકો ગુરુકુળમાં જતા રહેતા, તો ગુરુકુળમાં એ પ્રમાણનું વાતાવરણ એ લોકોને પૂરું પાડવામાં આવતું કે એ લોકો બ્રહ્મચર્ય ધારણ કરી શકતા. પણ આજે ભક્તિમાં આટલી બધી હાયર ડેફિનેશન બ્રહ્મચર્યની જરૂર નથી. કારણ કે ભક્તિ છે એટલી બધી પાવરફુલ છે. શ્રી પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે, ભગવાનની જે સેવા છે એટલી બધી પાવરફુલ છે, ઉત્કૃષ્ટ છે, કે એમાં આપમેળે જ જે જાતીય જીવન પ્રત્યેનું જે એટ્રેક્શન છે ધીમે ધીમે ઓછું થાય છે. એટલે એને ગૃહસ્થ બ્રહ્મચારી કીધા છે. કે વિવાહિત જીવનની અંદર જે નીતિ નિયમોનું, વૈદિક નિયમોનું પાલન કરી અને પતિ પત્ની જાતીય જીવન જીવે, તો એને પણ બ્રહ્મચારી કહેવાય. અને એનો સ્વીકાર ભક્તિ સંપ્રદાયમાં થાય, ત્યાં ના થાય, બીજામાં આ થાય નહીં. બરાબર, ભક્તિ સંપ્રદાયમાં થાય. બરાબર, તો બ્રહ્મચારી કોને કહેવાય એની વાત છે ત્યાં તાત્પર્ય પ્રભુપાદ સમજાવે છે. આ થઈ ગયું આસન. પછી પ્રાણાયામ. તો 5મા અધ્યાયના 2 શ્લોક છે, તમને બધાને ખ્યાલ છે. 5મા અધ્યાયમાં 2 શ્લોક આપણે લીધા હતા. સર્વ બાહ્ય ઇન્દ્રિય વિષયોને બહાર કરવાના, મતલબ ઇન્દ્રિય વિષયોમાં મન લાગવું ના જોઈએ. દ્રષ્ટિને 2 ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરવાની છે. શ્વાસ અને ઉચ્છ્વાસ નસ્કરોની અંદર રોકીને, એટલે કે આભ્યંતર કુંભક કરવાનું છે, પછી બાહ્ય કુંભક કરવાનું છે. અનુલોમ વિલોમ પ્રાણાયામની જે કઈ પદ્ધતિઓ છે, બરાબર. અને એ રીતે
મન બુદ્ધિ અને ઇન્દ્રિયોનો વશમાં રાખવાના છે. અને મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખનાર યોગી ઈચ્છા ભય ક્રોધથી રહિત થઈ જાય છે. આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત હોય છે. પ્રાણાયામ, એના પછી આવે છે પ્રત્યાહાર, કે આ પ્રમાણે શરીર મન તથા પ્રત્યાહાર એટલે આ શબ્દને છૂટો પાડો કે પ્રતિ આહાર. પ્રતિ એટલે વિરોધી. ધારો કે એક પક્ષ હોય અને એની સામે બીજો હોય, એને શું કહેવાય? પ્રતિપક્ષ. બરાબર. સદનની વાતો તમે સાંભળો, યોગી આદિત્યનાથજી જયારે ચર્ચા કરતા હોય તેના શબ્દ બધા આવા હોય, પ્રતિપક્ષ નેતા. બરાબર. એકદમ આમ શુદ્ધ હિન્દી અને સંસ્કૃતના શબ્દ વારંવાર આવે. બરાબર. પ્રતિપક્ષ નેતા. પ્રતિ એટલે વિરોધી વાળા. તો પ્રતિ આહાર, ઇન્દ્રિયોનું જે આહાર છે ને એ આપવાનું બંધ કરી દેવાનું. ઇન્દ્રિયોને ફીડિંગ બંધ કરવાનું, એને કહેવાય પ્રતિ આહાર. બરાબર. આંખનું આહાર જોવું, કાનનો આહાર સાંભળવું, આ બંધ કરવાનું. પણ હવે આપણે ખબર પડી ગઈ છે બંધ કરીને લગાડવાનું ક્યાંક છે પાછું. બંધ કરીને એવું નથી કે ના બંધ પૂરું, મૌન. નહીં. બરાબર. એટલે પ્રત્યાહાર જે છે એમાં શરીર મન અને કર્મમાં હર હંમેશ સંયમનો અભ્યાસ કરવાનો. અને આવો સંયમિત મન વાળો યોગી ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થયે અલ્ટિમેટલી ભગવત ધામ પ્રાપ્ત કરે છે. બરાબર. તો પ્રત્યાહાર એના ભાવાર્થની અંદર શ્રી પ્રભુપાદજી યોગાભ્યાસનું અંતિમ ઉદ્દેશ્ય શું છે એ તાત્પર્યમાં સમજાવે છે. સારું સ્વાસ્થ્ય અંતિમ ઉદ્દેશ્ય છે. સિદ્ધિ પ્રાપ્ત કરવી એ અંતિમ ઉદ્દેશ્ય છે. શૂન્યમાં ભળી જવું, શૂન્યમાં પ્રવેશ કરવો એવું અંતિમ ઉદ્દેશ્ય છે. પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે કે ખરેખર ભગવાનના સર્જનમાં ખરેખર ક્યાંય શૂન્ય નથી, ક્યાંય નથી. બરાબર. છતાં પણ લોકો શૂન્યવાદમાં માનતા હોય છે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે. ત્યારે પ્રભુપાદ બ્રહ્મ સંહિતાનો શ્લોક પણ ત્યાં મૂકે છે, ગોલોક વાળો જે શ્લોક છે. અને ત્યાં પ્રભુપાદ સમજાવે છે કોઈ પણ મનુષ્ય હોય, બરાબર, એ ભગવાન શ્રી કૃષ્ણ અથવા ભગવાન શ્રી વિષ્ણુ અને એના જે કઈ પૂર્ણ વિસ્તારો હોય એને સાચી રીતે જાણ્યા વગર કોઈ વૈકુંઠ જઈ શકતો નથી, ગોલોકમાં ક્યારે પ્રવેશ કરી શકતો નથી. બરાબર. યોગા લેડર જે છેલ્લા શ્લોકમાં આપશે પ્રભુપાદ એ અહીંયા થોડુંક એનું સમજાવી રહ્યા છે કે જ્યાં સુધી તમે ભક્તિ યોગ સુધી ઉન્નત નથી થતા ને ત્યાં સુધી તમે ભગવત ધામ નથી જઈ શકતા. કારણ કે બાકીના બધા તો પગથિયા છે. પશુ જીવનમાંથી કર્મકાંડ, કર્મકાંડમાંથી કર્મયોગ, કર્મયોગમાંથી જ્ઞાન યોગ, જ્ઞાન યોગમાંથી ધ્યાન યોગ, અષ્ટાંગ યોગ અને અલ્ટિમેટલી એ ભક્તિ માર્ગ. તો એ બાકીના બધા તો પગથિયા છે. તો જ્યાં સુધી તમે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં તમારું મન સ્થિર નથી થતું તો તમે ત્યાં અટકી ગયેલા યોગી છો. એટલે એને નામ આપવામાં આવે છે કર્મયોગી, જ્ઞાન યોગી, વેદાંતી, અષ્ટાંગ યોગી, હઠ યોગી, ધ્યાન યોગી. એ એક સ્ટેજ ઉપર ઉભા રહી ગયેલા છે. એ બધાએ પહોંચવાનું તો ભક્તિ યોગ સુધી જ છે પણ એને ખ્યાલ નથી. આના પછી આવે ધારણા. જે આપણું ધારણ છે એને હૃદયની અંદર ધારણ કરવું એને કહેવાય ધારણા. આપણું ધારણ કોણ છે? કૃષ્ણ. કૃષ્ણને હૃદયની અંદર સ્થિર કરવા એટલે ધારણા. કે યોગી યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યોને સંયમિત કરી લે છે અને અધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે અને બધી જ ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે. ત્યારે એ યોગમાં સુસ્થિર થયેલો ગણાય છે. હવે જ્યારે ઇન્દ્રિયોને સંયમિત કરવાની આવે ત્યારે પ્રભુપાદ હંમેશા એક એક્ઝામ્પલ આપે, અમરીશ મહારાજનું. ભાગવતમમાં, ભગવદ્ ગીતામાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અમરીશ મહારાજ છે. માનસિક કાર્યોનો સંયમિત કરવો, સંપૂર્ણ ઇન્દ્રિયોનું કહેવાય કે સંયમમાં લાવી, તો હંમેશા એનું બેસ્ટ એક્ઝામ્પલ ભાગવતમમાંથી છે અમરીશ મહારાજ. અમરીશ મહારાજ પોતે રાજા હોવા છતાં બરાબર પોતાની વાણી, પોતાના હાથ, કાન, આંખો, શરીર, ઘ્રાણેન્દ્રિય, જીહવા, પોતાના પગ, પોતાના મસ્તક, બધી જ વસ્તુ કૃષ્ણની સેવામાં લગાડી લેતી. અને તમને બધાને ખબર છે દુર્વાસા મુનિ વાળી કથા આપણે લેવલ 1 12મા અધ્યાયમાં આપણે લઈએ છીએ કે એના દ્વારા એને શું પ્રાપ્ત થાય છે. સ્વયં સુદર્શન એમની સેવામાં લાગેલું હોય છે. કોઈ નાની વાત તો છે ને. બરાબર. કોઈ ગમે એટલા યોગી, ગમે એટલું મિસ્ટિક પાવર પણ લઈ લે, સિદ્ધિ પ્રાપ્ત કરી લે, બરાબર, તો એની સામે આ સુદર્શન એમની સેવામાં હોય, બરાબર, એની કોઈ તુલના થઈ શકતી નથી. હજારો વર્ષ તપશ્ચર્યા કરીને સિદ્ધિ મળી જાય તો કામનું શું છે? અહીં તો સુદર્શન સ્વયં સેવામાં છે. બરાબર. તો મનને કંટ્રોલ કરવું, ધારણ કરવું ભગવાનને. ઓકે. આગળ જે આવે એ ધ્યાન. ધ્યાન જેવી રીતે વાયુરહિત સ્થાનમાં દીવો અસ્થિર, તેવી જ રીતે યોગીનું મન વશમાં હોય છે. પવન ના હોય તો દીવાની જ્યોત એકદમ સ્થિર હોય. બરાબર. એવી રીતના ધારણને જ્યારે તમે બરાબર ધારણ કરી લો, જે ધારણ છે બરાબર એને હૃદયમાં ધારણ કરી અને એમાં જ્યારે તમારું મન એકાગ્ર થઈ જાય એ અવસ્થા છે ધ્યાનની અવસ્થા છે. બરાબર. પછી તમારું મન ફિક્સ થઈ ગયું છે. બરાબર. પછી તમને સતત સામે દેખાય છે.
જે ભગવાનની અવિચલિત ધ્યાન અવસ્થામાં એ પહોંચી જાય છે. અને છેલ્લે જે અવસ્થા આવે છે એને સમાધિની અવસ્થા કહેવાય. સમાધિમાં મનુષ્યનું મન યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ જાય છે. કમ્પ્લીટલી ભૌતિક અને મનોકલ્પિત જે કઈ મેન્ટલ કોકોક્શન જે તમે કહો, બરાબર, જે તર્ક વિતર્કો, એને પછી તર્ક વિતર્કોમાં કોઈ રસ નથી. અહીંયા તો નિરાકાર લખેલું છે ને અહીંયા નિરાકાર બ્રહ્મ ને નિર્ગુણ બ્રહ્મ ને સગુણ બ્રહ્મ ને, તો એમાં એનું કમ્પ્લીટ સંયમિત થઈ જાય. ભૌતિક ક્રિયાઓથી એ કમ્પ્લીટ સંયમિત થઈ જાય. અને આ સિદ્ધિનું પહેલું લક્ષણ છે. કોઈ વ્યક્તિ ઇવન અષ્ટાંગ યોગની પણ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરતો હોય ને એમ કે હું યોગી છું, તો પેલા તો એના ભૌતિક કાર્યો બધા બંધ થઈ ગયા હોવા જોઈએ, બરાબર. પણ આપણે તો ઉલટાનું એવું જોઈએ છે કે ઘણા બધા એવા કહેવાતા યોગીઓ છે કે જે યોગની સાધનાઓ કરતા હોય છે અને પછી આવીને પાછા અખાડા ખોલીને બેસતા હોય છે. અને એમાં પાછું માનવ સેવા એ પ્રભુ સેવાનું કાર્યક્રમ ચાલુ થઈ જતો હોય છે. એમાં ડાયરાઓ ચાલુ થઈ જતા હોય છે. આપણે જોઈએ છીએ ને, બધા કલાકારોને બોલાવતા હોય છે. બસ ડાયરા લેટ નાઇટ સુધી એમાં ડાયરા ચાલતા હોય છે. તમે જુનાગઢ જાઓ તો તમને ખ્યાલ આવે, જયારે મહાશિવરાત્રી પર્વ હોય તો એક અઠવાડિયાનો ઉત્સવ હોય, તેમાં બધા અલગ અલગ જે કલાકારો હોય એ બધા આવીને બસ આવું કઈક ને કઈક ભજન ગાતા હોય. ભજનમાં પાછું બેકગ્રાઉન્ડ મ્યુઝિક તો પાછું આનું જ હોય, મૂવીનું જ હોય, બરાબર. અને પાછું ક્યારેક મૂવીનું સોંગ ક્યારે ચાલુ થઈ જાય એનું નક્કી ન હોય, ગમે ત્યારે સોંગ ચાલુ થઈ જાય. તમે સાંભળ્યા હશે કદાચ, હું નામ નથી લેતો, એવા ઘણા બધા નામચીન કહેવાય કે સંગીતકારો છે, પણ આવું ચાલતું હોય છે. વચ્ચે ગમે ત્યારે ગમે ચાલુ થઈ જાય, કઈ નેઠો જ ના હોય, બરાબર. તો આને યોગી નથી કહેવાતા. જે મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે, પોતાને જોઈ શકે એટલે અરીસામાં આપણે તો આપણને જોઈ જ શકીએ છીએ, પણ એને એમ નહીં, શુદ્ધ મનથી આપણે જોઈ શકીએ કે ભાઈ ના હું તો જીવેર સ્વરૂપ હોય કૃષ્ણનો નિત્ય દાસ, હું તો મારા ભગવાનનો નિત્ય દાસ છું. પોતાને જોઈ શકે છે, પોતાની અંદર આનંદ માણી શકે છે. આનંદ માણવા બહાર જવું પડતું નથી. આપણે બધા આનંદ માણવા બહાર જવું પડે. આજે રવિવાર છે ને, હમણાં આપણે બહાર નીકળી જઈશું, ક્લાસ પૂરો થઈ જશે ને એટલે આપણે આનંદની શોધમાં નીકળી જઈશું. ક્યાંક મોલમાં જઈશું, ક્યાંક ગાર્ડનમાં જઈશું, પછી કોઈક મિત્રને મળવા જઈશું, કોકને ઘરે બોલાવીશું, બરાબર. કઈક એવી જમવાની અલગ પ્રકારની ડીશ બનાવીશું. આ સન્ડે છે, ફીસ્ટ હશે, સ્પેશિયલ ડીશ. આપણે આનંદની શોધ કરવા માટે આપણે બહાર જવું પડે છે. જ્યારે ખરેખર યોગારૂઢ હોય એને આનંદની શોધ કરવા માટે બહાર જવું પડતું નથી. તે આનંદ અવસ્થામાં મનુષ્ય દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવતા અપાર દિવ્ય સુખમાં સ્થિત રહે છે. ઘણી વાર આપણને એમ થાય કે આ બધા ભક્તો હોય, સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, તમે જો કે ખાવામાં શું, તો કે ભાઈ કાંઈ નહીં, બરાબર, થોડુંક લોટ માંગી આવવાનું, યમુનાજીનું પાણી એડ કરવાનું અને ગોળ ગોળ આવો બરાબર કરીને એને બાટી જેવું ખાઈ લેવાનું. તો આપણે એમ થાય કે જીવનમાં બહુ તકલીફ હશે ને, બરાબર. પહેરવા માટે કપડા નહીં, ખાલી સામાન્ય લંગોટ, રહેવા માટે કોઈ ઘર નહીં, એક વૃક્ષની નીચે એક જ રાત રોકાય, બરાબર. એ પાછું એક વૃક્ષે પાછું રિપીટ નહીં કરવાનું, બીજા દિવસે બીજા વૃક્ષની અંદર. તો વિચાર કરો, શરદી ગરમી એ સમયે. તો આજે તમે વૃંદાવન જાઓ તો આજે એક સરસ મજાનું સિટી તમે લાગે. આ એ સમયની વાત છે જયારે વૃંદાવન જંગલ હતું કમ્પ્લીટ, બરાબર. ઇવન કોઈ લીલાસ્થલી ક્યાંય મળે એમ નહોતી. ઘનઘોર જંગલમાં પરિવર્તન થઈ ગયું હતું વૃંદાવનનું. ભગવાનની બધી જ લીલાસ્થલીઓ, બરાબર, કોઈને મળે એવી, બરાબર, કેવાય અદ્રશ્ય થઈ ગઈ હતી. આ એ સમયની વાત છે. તો વિચાર કરો કે એવા ઘનઘોર જંગલમાં રાત્રે રહેવું, જ્યાં લાઇટું નથી, જ્યાં પાવરે નથી, જ્યાં એસી નથી, પંખા નથી, બરાબર, અને મકાન નથી, ઘર નથી, સાથે પરિવાર નથી, પહેરવા ઓઢવાની વસ્તુ એ નથી. તો આપણે એમ કે બહુ જ તકલીફ હશે ને આ લોકોને, તો જીવન કેટલું બધું કપરું હશે ને. આપણે આવા વિચાર આવે ને. આપણે તો આ ખાલી વિચાર કરો કે આવા જંગલમાં આપણને કોઈક 2 કલાક મૂકી દે તો રાત્રે, આપણું તો 2 કલાક ને આપણું 15 મિનિટમાં કાર્યક્રમ પૂરો થઈ જાય, બરાબર, 15 મિનિટ. આ લોકોએ તો એમાં જ જીવન વ્યાપન કર્યું. તો દુઃખ હશે બહુ, ત્યારે ભગવાન કહે છે નહીં, અપાર આનંદ પ્રાપ્ત કરે છે, કારણ કે એની દિવ્ય ઇન્દ્રિયો દ્વારા એનો હંમેશા અપાર આનંદ પ્રાપ્ત કરતા રહે છે. અને એ રીતે પ્રસ્થાપિત થયેલો મનુષ્ય કદાપી સત્યથી જુદો નથી પડતો. ને ખબર પડી જાય છે કે મારા કૃષ્ણ ને હું મારા કૃષ્ણનો આજ સાચું સત્ય છે ને આનાથી ક્યારેય જુદો પડતો નથી. અને આ સુખની પ્રાપ્તિ એકવાર કરી લે છે ને, પછી એને ખબર પડી જાય કે આનાથી મોટો કોઈ લાભ નથી. મારે કોઈ મકાન નથી, મારે કોઈ ગાડી, બંગલા, રૂપિયા, પૈસા, ધન, સંપત્તિ, નામના કાંઈ જરૂર નથી, કારણ કે મને ખબર પડી ગઈ કે આનાથી મોટો કોઈ લાભ આ જગતની અંદર છે નહીં. આવી સ્થિતિ પામીને મનુષ્ય મોટામાં મોટી વિપત્તિમાં પણ વિચલિત થતો નથી, બરાબર. અને
ખરેખર સમાધિની આ અવસ્થા એ જ તો ભૌતિક સંસર્ગમાંથી ઉપજતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી વાસ્તવિક મુક્તિ છે. બરાબર. પ્રભુપાદ આ જે સમાધિ વાળા જે શ્લોક છે 20 થી લઈને 23 એના ભાવાર્થની અંદર અદ્વૈતવાદીઓ જે દિવ્ય આનંદને જે નકારે છે, બરાબર, તો અહીંયા સ્વયં ભગવાન એમ કે છે કે નહીં, અપાર ઇન્દ્રિયો આનંદની એક અવસ્થા દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવાતા અપાર દિવ્ય સુખમાં સ્થિત રહે છે. તો મતલબ આમાં એક દિવ્ય સુખ છે, એક દિવ્ય આનંદ છે. એટલે પ્રભુપાદ અહીંયા તાત્પર્યમાં લખે છે કે પતંજલિ જે યોગ સૂત્ર છે એમાં આ દિવ્ય આનંદનો સ્વીકાર કરવામાં આવ્યો છે. અદ્વૈતવાદીઓ ભલે એનો સ્વીકાર નથી કરતા, કારણ કે એને ભય છે અદ્વૈતવાદીઓને. કારણ કે જો એ દિવ્ય આનંદનો સ્વીકાર કરીશું તો આનંદ ભોગવવા માટે ફરીથી અસ્તિત્વ ધારણ કરવું પડશે, અને એ જ તો અમારે જોઈતું નથી. અમારે ફરીથી અસ્તિત્વ જોઈતું નથી, અમારે તો વિલીન થઈ જવું છે. એટલે અમારો અદ્વૈતવાદનો જે સિદ્ધાંત છે એ કેવો મુકાઈ જશે? જોખમમાં. પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે. એટલે અમારો અદ્વૈતવાદનો સિદ્ધાંત જોખમમાં મુકાઈ જાય. એટલે આ અદ્વૈતવાદીઓ જે છે એ સ્વીકારતા નથી. એટલે કેવલ્યમ નામનો એક શબ્દ આવશે, તમારા લગભગ એક્ઝામમાં પણ આવશે. કેવલ્યમ, કેવલ્યમ એટલે અદ્વૈતવાદીઓ એવું માને છે કેવલ્યમ એટલે તો કે પરમાત્મા સાથે એક થઈ જવું. ખરેખર પરમાત્મા સાથે એક થઈ જવું એને કેવલ્યમ કહેવાતું નથી. કારણ કે પતંજલિના મત મુજબ કેવલ્યમ એટલે એ અંતરંગ અને એવો દિવ્ય શક્તિ છે કે જેનાથી દરેક જીવ છે પોતાની જે સ્વરૂપ અવસ્થા જે છે ને એને ઓળખી લે છે, અને એનાથી એ દિવ્ય આનંદને પ્રાપ્ત કરે છે. આને કહેવાય કેવલ્યમ. કેવલ્યમ એટલે એવું નહીં ભગવાનમાં જોડાઈ જવું, નહીં, એ કેવલ્યમ અર્થ નથી. બરાબર. તો આ આપણે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, આપણે આ 8 તબક્કા જોયા. બરાબર. તો સિમ્પલ ફરીથી એક નાનું એવું તમને રિવિઝન આપી દઉં કે યમ એટલે ડૂઝ, શું કરવાનું છે. બરાબર. તો 16 માળા કરીએ, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીએ, પ્રસાદ સિવાય આપણે કઈ લઈએ નહીં, ભગવાનને ભોગ આપણે લગાડીએ, વૈષ્ણવોનો સંગમાં રહીએ, ક્લાસ એટેન્ડ કરીએ, શાસ્ત્રનું પઠન પાઠન કરીએ, નોટ બનાવીએ, બુક ડિસ્ટ્રીબ્યુશનમાં છે, આ બધું યમ આવે, ડૂઝ. બરાબર. અને નિયમ, નિયમ એટલે ડોન્ટ, શું નથી કરવાનું. તો કે ભાઈ માંસાહાર ના કરવો જોઈએ, વ્યભિચાર ના કરવો જોઈએ, જુગાર ના રમવો જોઈએ. બરાબર. જે આપણા મુખ્ય જે 4 નિયમ છે એનું પાલન કરવું જોઈએ. તો શું ડૂઝ અને શું ડોન્ટ એટલે કે યમ અને નિયમ, વૈરાગ્ય. ત્રીજું છે આસન, એ તો સમજાય એવો શબ્દ છે. ચોથું છે પ્રાણાયામ. બરાબર ને, શ્વાસ ને કંટ્રોલમાં લાવવાનો, ઇક્વિલિબેરિયમની જે સ્થિતિ છે. મેં તમને 5.27-26 વાળો જે શ્લોક આવ્યો ને 5મા અધ્યાયમાં, ત્યારે મેં તમને બહુ ડિટેલમાં એ શ્લોકની અંદર લઈ જઈ તમને સમજાવ્યું હતું. બરાબર. કે એ છેલ્લે ખાલી એર થી જીવી શકે છે, ખાલી. બરાબર. અને એનાથી પણ જયારે એ યોગી આગળ વધે છે ત્યારે એને એરની પણ જરૂર નથી, હવાની પણ, ઓક્સિજનની પણ જરૂર નથી પડતી, અને એ વ્યક્તિ ખાલી સૂર્યપ્રકાશથી જીવી શકે છે. ત્યારે આપણે વાત કરી હતી ખાલી એને 45 મિનિટ જેટલો સૂર્યપ્રકાશ મળી જાય ને આખા દિવસમાં, તો એ 24 અવર આરામથી જીવી શકે છે. એમાંથી એનો ખોરાક મળી જાય છે. બરાબર. યોગની એ એડવાન્સ અવસ્થા છે. ઓકે. પછી આવે પ્રાણાયામ, પછી આવે પ્રત્યાહાર. પ્રત્યાહાર એટલે હમણાં મેં તમને સમજાવ્યું કે વિષય વસ્તુઓ આપવાનું બંધ કરો. કોને બંધ કરવાનું વિષય વસ્તુ આપવાનું? ઇન્દ્રિયોને. પ્રતિ આહાર એટલે પ્રત્યાહાર, ઇન્દ્રિયોનો જે આહાર છે એને આપવાનું બંધ કરો. બરાબર. આંખનો આહાર શું છે? રૂપ. મુખનો આહાર ખોરાક. કાનનો આહાર ધ્વનિ. બરાબર. તો જ્યારે વ્યક્તિ પ્રત્યાહારની કન્ડિશનમાં કોઈ પહોંચી જાય, યોગી, બરાબર, અને ઇવન કોઈ ભક્ત પ્રત્યાહારની કન્ડિશનમાં પહોંચી જાય ને, તો બહાર ગમે એટલો શોર બકોર થતો હોય ને તો એને અંદરથી કોઈ ફેર નથી પડતો, કારણ કે એને અંદરથી ઇન્દ્રિયોને લોક કરી દીધી છે. અંદરથી આપણને આશ્ચર્ય લાગે, પણ બહાર ગમે એટલો કદાચ શોર થતો હોય ને તો પણ એવા ઘણા બધા ડિવોટી છે કે શાંતિથી બેસીને ત્યાં હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એ એક એક શબ્દ એ પોતે સાંભળતા હોય ને એક એક શબ્દનું પરફેક્ટ ઉચ્ચારણ કરીને નામ જપ કરતા હોય છે. અને આપણે બહુ અઘરું પડે, આપણને આપણા શબ્દ ના સંભળાય, આપણને કોના શબ્દ સંભળાય? જે શોર બકોર ચાલતો હોય ને આપણને એ જ સંભળાય. કારણ કે આપણે પ્રત્યાહારની કન્ડિશન સુધી પહોંચ્યા નથી ને, એટલે આપણે ઇન્દ્રિયોને અંદરથી લોક કરી નથી શકતા. જે વ્યક્તિ પ્રત્યાહાર સુધી પહોંચે ને એ ઇન્દ્રિયોને અંદરથી લોક મારી દે, દરવાજા અંદરથી બંધ, પછી બહાર ગમે એટલો દેકારો હોય, અંદર એક પ્રકારની શાંતિનો માહોલ ક્રિએટ થાય, અને એ શાંતિના માહોલ દ્વારા એ વ્યક્તિ
આગળના વિષય તરફ વધે. આગળ હવે શું આવે પ્રત્યાહાર પછી? ધારણા. અંદર જે શાંતિનો માહોલ ક્રિએટ થાય પછી એ ધારણા. ધારણા એટલે શું? તો કે ભાઈ ધ્યાનની જે વસ્તુ છે એને હૃદયમાં ધારણ કરવી, આને ધારણા કહેવાય. અચ્છા, ધ્યાનની વસ્તુ આપણા માટે શું છે? તો કે કૃષ્ણ. બરાબર. એ કૃષ્ણને હૃદયમાં ધારણ કરવા, બરાબર, અને કહેવાય ધારણા. બરાબર. ધારો કે હું તમને બધાને એમ કહું કે ભાઈ મનમાં તમે ભગવાનના બ્રહ્માંડ લીલાનું ધ્યાન કરો. તમને બધાને કહો આંખ બંધ કરીને, તો તમારે પેલા શું કરવું પડે? તમે આંખ બંધ કરો એટલે પેલા તમે એનો બ્રહ્માંડ લીલાનો ફોટો બનાવશો. બરાબર. જો આપણે સાંભળ્યું હોય શાસ્ત્રમાંથી તો દામોદર લીલા, બ્રહ્માંડ લીલા, તો તમે શું કરશો? એનો ફોટો બનાવશો. એક ચિત્ર તમે એને બનાવશો. બરાબર. અને સતત તમારે ધ્યાન રાખવું પડશે, નહીતર ધ્યાન તરત તૂટી જશે થોડીક વારમાં. તમે જો આંખ બંધ કરીને તમે જોવો ને કે બરાબર બ્રહ્માંડ લીલા, તો આવજા આવજા થયા રાખશે. એ સ્થિર નહીં રહે. થોડીક વાર આવશે, વળી બીજો વિચાર આવી જશે, વળી ત્રીજો વિચાર, વળી ચોથો વિચાર, એમ કન્ટિન્યુ. એ સ્થિર નહીં રહે. એટલે ધારણાની જે અવસ્થા છે, આ જે સ્ટેજ છે, એમાં મનનો સંપૂર્ણ કંટ્રોલ નથી હોતો. એટલે એ જે ધારણનું જે આપણું જે ધારણ છે એ વારંવાર તૂટી જાય છે એની અંદર. બરાબર. તો ફરીથી ધારણ કરવું પડે છે. બરાબર. વળી તૂટી જાય છે, વળી ફરીથી ધારણ કરવું પડે છે, વળી તૂટી જાય છે. આ ધારણની અવસ્થા છે. પણ હવે એ વારંવાર પ્રેક્ટિસ કરવાથી, વારંવાર એને ધારણ કરવાથી એક સમય એવો આવે છે કે તૂટતું નથી. પછી તમે આંખ બંધ કરો છો તો સામે દેખાય છે, બ્રહ્માંડ લીલાના દર્શન થાય છે. આ જે અવસ્થા આવે ને એને ધ્યાનની અવસ્થા કહેવાય. પણ ધ્યાનની જે અવસ્થા છે એની માટે પણ એ ટકાવી રાખવા માટે એક ફોર્સની જરૂર પડે, એક પ્રયત્નની જરૂર પડે કે ના, સતત તમારે એ પિક્ચરને તમારી સામે બનાવી રાખવું પડે છે ધ્યાનની અવસ્થાની અંદર. બરાબર. ઘણા બધાને એમ થાય કે ધ્યાન એટલે આમ અડધી કલાક 2 કલાક સુધી આમ ધ્યાન લાગી જવું, એને ધ્યાન કહેવાય. ખરેખર પાતંજલિ યોગ સૂત્ર કેટલી વાર ધ્યાન લાગે તો એને ધ્યાનની વ્યાખ્યામાં લીધું છે, તમને ખબર છે? પાતંજલિ યોગ સૂત્રમાં તમે વિચાર કરો કેટલો સમય હશે? ખાલી 24 થી 48 સેકન્ડ. કોઈ વ્યક્તિનું 24 સેકન્ડે જો એક જ વિષય ઉપર પરફેક્ટ 24 સેકન્ડ કન્ટિન્યુ, ધારો કે આંખ બંધ કરો અને કૃષ્ણના ચરણ કમળ ઉપર ધ્યાન, 24 સેકન્ડ કન્ટિન્યુ, એક જ પિક્ચર તમારી સામે બનેલું છે, બીજું કાંઈ નહીં, પૂરું. બધા વિચારો શૂન્ય, બીજા કોઈ પિક્ચર નથી, કોઈ વિચારો નથી. તમે ટ્રાય કરો તો થાય છે આવું? કેટલી સેકન્ડ તમે બરાબર આંખ બંધ કરીને જોવો છો, કેટલી વાર રહે છે કૃષ્ણના ચરણ, બરાબર, ચરણ કમળ. આ ચરણ કમળ બોલીએ છીએ એટલી વારમાં કેટલા પિક્ચર બદલી જાય છે અંદર, કઈ ને કઈ વિચારો કેટલા બદલે છે. એટલે ખાલી 24 થી 48 સેકન્ડ મેક્સિમમ 48 સેકન્ડ, મિનિમમ કોઈ 24 સેકન્ડ પણ જો વિષય ઉપર એ વ્યક્તિનું મન જો સ્થિર થઈ જાય ને, આને ધ્યાન કીધું છે. ખાલી 24 સેકન્ડ. અને આ ખાલી 24 થી 48 સેકન્ડ કૃષ્ણમાં મન કમ્પ્લીટલી સ્થિર થાય એના માટે ઋષિમુનિઓ હજારો વર્ષ તપશ્ચર્યા કરતા હતા. ધ્યાન એટલે કઈ કલાક 2 કલાકની પ્રોસેસ નથી. ખાલી આટલું કોઈ જો ધ્યાન લાગી જાય કૃષ્ણમાં, બરાબર, આના માટે ઋષિમુનિઓ હજારો વર્ષની તપશ્ચર્યા કરતા. આ થઈ ગયું ધ્યાનની અવસ્થા. અને આના પછી ધ્યાનની અંદર એક ફોર્સની જરૂર પડે, મેં તમને વાત કરી. પણ આના પછી જે અવસ્થા આવે એ સમાધિ, લાસ્ટ. સમાધિની અવસ્થામાં એને પોતાને મહેનત કરવાની પછી જરૂર પડતી નથી. એનું જે ધારણ હતું એને ધારણ કરી લીધું, એમાં એનું ધ્યાન લાગી ગયું. અને હવે એનું એવું ધ્યાન લાગી ગયું છે કે એનું જે ધારણ છે, બરાબર, એને ધારણ કરવા માટે એને મહેનત નથી, એને ધ્યાન લગાડવા માટે મહેનત નથી. ઉલટાનું હવે ઊંધું છે. હવે તમારે એને એ અવસ્થામાંથી બહાર કાઢવા માટે તમારે મહેનત કરવી પડશે. કોઈ વ્યક્તિ સમાધિમાં જ્યારે લાગી જાય ત્યારે તો તમારે એને એ અવસ્થામાંથી બહાર કાઢવા માટે મહેનત કરવી પડે છે. પછી તમારે અવાજ કરવા પડે છે, એને ઉઠાડવો પડે છે. બરાબર. આપણને અવાજ કરવા પડે, ઉઠાડવો પડે, પણ નીંદરમાંથી. આપણામાં ને એનામાં ફેર છે. બરાબર. આ જે અવસ્થા છે સમાધિની અવસ્થાની હું વાત કરું છું. તમને એમ થાય કે ના ના, અમારે અવાજ તો અમને કરે જ છે ને ઉઠાડે જ છે, પણ એ તો એ નીંદરની વાત છે. એટલે એ ભેદે સમજવાનો કે નીંદર અને સમાધિમાં ફેર છે. બરાબર. ઋષિમુનિઓ એક જગ્યાએ બેઠા હોય ને સમાધિમાં, ભક્તો એક જગ્યાએ બેઠા હોય અને સમાધિની અવસ્થા પ્રાપ્ત કરે. બરાબર. પછી આજુબાજુનું પરિસ્થિતિ ગમે તેવી હોય, પૂરું થઈ ગયું. સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી સમાધિમાં બેઠા હોય, આજુબાજુમાં સિંહ આટા મારીને વયા જતા હતા. બરાબર. સ્વયં કૃષ્ણ આવતા હતા. બરાબર ને, એ સિંહને ત્યાંથી કાઢવા માટે. ગમે એવો તડકો પડતો હોય તો સ્વયં શ્રીમતી રાધારાણી આવતા, પોતાનું જે પલ્લુ હોય એનાથી છાંયો કરતા હતા.
કોઈ ફરક નથી પડતો. ગમે એવો તડકો હોય, ટાઢ હોય, પૂરું થઈ ગયું. સમાધિની જે અવસ્થા છે, બરાબર. તો આજે આજે યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ, આઈ હોપ કે તમને સમજાઈ ગયું છે બધે એકાબીજાના જે એકદમ માઇનોર જે ડિફરન્સ છે. ખાસ તો જે છેલ્લે છે ને એ ડિફરન્સ સમજવાની જરૂર છે. ધારણા, ધ્યાન અને સમાધિ, આમ આપણને બહુ ડિફરન્સ ખ્યાલ નથી આવતો આ ત્રણ વચ્ચેનું. કારણ કે ત્રણેયની અંદર ધારણ તો હોય જ છે. પાછું ધારણા હોય ને એમાંય ધારણ કૃષ્ણ હોય, ધ્યાન હોય ને એમાંય કૃષ્ણ હોય, અને સમાધિ હોય ને એમાંય કૃષ્ણ હોય. પણ ત્રણેય અવસ્થામાં જે ફેર છે ને એ સમજવાની. આગળના તો સમજાઈ જાય, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર, આ સમજાઈ જાય. પણ આ જે છેલ્લા જે ત્રણ છે ને એ બરાબર સમજવાની જરૂર છે. અને તમે વિચાર કરો કે જયારે કોઈ વ્યક્તિ ધ્યાનની અવસ્થામાં પહોંચે ને ત્યારે એને યોગારૂઢ કીધો છે. ત્યારે એને યોગારૂઢ કીધો છે. ને કોઈ વ્યક્તિ ધ્યાનની અવસ્થા સુધી જ્યાં સુધી ના પહોંચે ને ત્યાં સુધી એને સંન્યાસ લેવાનું પણ ક્યારેય વિચારવું જોઈએ નહીં. એટલે જ્યાં સુધી ધ્યાનની અવસ્થા, પેલાની અવસ્થા સુધી જે કોઈ છે ધારણ, ત્યાં સુધીની જે અવસ્થા જે છે એ તો યોગા રુરુક્ષુની અવસ્થા છે. અને યોગા રુરુક્ષુ જે હોય એના માટે કર્મ એ જ સાધન છે. એટલે આ જે સેશનની શરૂઆત થઈ ત્યારે મેં તમને એક્ઝામ્પલ આપીને પણ સમજાવ્યું હતું. ઘણા બધા એવા ભક્તો છે જે સ્વતંત્ર અધ્યયન કરતા હોય, જે શિક્ષાગુરુ દીક્ષાગુરુ માધ્યમે અધ્યયન ના કરતા હોય, તો એ લોકો શોર્ટ પિરિયડમાં વાંચીને પછી કેવાય મોટા બહુ ત્યાગી વૈરાગી હોય ને એવું જીવન જીવવાનું ચાલુ કરી દેતા હોય છે. પણ એ સમજી નથી શકતા કે આ તબક્કો યોગા રુરુક્ષોને છે. યોગા રુરુક્ષો. અને એમાં જો નવોદિત ભક્તો હોય ને, બરાબર, એ આચાર્યો સમજાવે છે કે નવો ભક્ત હોય ને એના જે કેરેક્ટરિસ્ટિક હોય ને એ શુદ્ધ ભક્ત જેટલા હોય. બરાબર. એ જો મંદિરે રેગ્યુલર આવશે, મંગલા આરતી રેગ્યુલર કરશે, જપમાં પણ બેસશે, સેવા પણ આમ ઉત્સાહપૂર્વક સેવા કરશે. નવા ભક્તો હોય ને ઉત્સાહપૂર્વક, પ્રભુજી આ સેવા, પ્રભુજી ઓલી સેવા, ઉત્સાહપૂર્વક. પણ ધીમે ધીમે રોજ મંગલા આરતી, 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ પછી એ કન્ટિન્યુટી જાળવવી બહુ મુશ્કેલ પડતી હોય છે. બહુ અઘરું પડતું હોય છે. પછી જો એ જાળવી શકે, પછી પણ એની સોળમાળા થાય, પછી પણ એની વૈષ્ણવ સેવા થાય, પછી એનો તબક્કો ચાલુ થાય છે. પછી એ ધીમે આગળ વધે ને પછી એ યોગારૂઢની અવસ્થા પ્રાપ્ત કરે. અને જ્યારે વ્યક્તિ યોગારૂઢની અવસ્થા પ્રાપ્ત કરે ને ત્યારે પછી એને ભૌતિક કાર્યો છે એ બંધ કરવા માટે વિચારવું જોઈએ. અથવા તો એને પોતાને ખબર પડી જાય કે મારે આ અવરોધ રૂપ બને છે, અને એની પાસે એવા રસ્તા ખુલે કે એના ભૌતિક કાર્ય આપમેળે ધીમે બંધ થાય. ત્યાં સુધી બંધ કરવા જોઈએ નહીં. તમારા જે કઈ જોબ ને બિઝનેસ છે કૃષ્ણને સેન્ટરમાં રાખીને કરવા જોઈએ, જ્યાં સુધી આપણે યોગા રુરુક્ષુની અવસ્થામાં છીએ ત્યાં સુધી. હવે આગળ જે શ્લોક આવે છે 24, 25, 26 એ યોગા રૂઢ કેમ થવું, બરાબર. કારણ કે આગળ જે ઉપર જે યોગ સમજાવ્યો એ આપણે જીવનમાં ઉતારવા જરૂરી છે. સૌથી ઇમ્પોર્ટન્ટ શ્રદ્ધા અને દ્રઢ નિશ્ચય, આ બે વસ્તુની ખૂબ જરૂર પડે, શ્રદ્ધા અને દ્રઢ નિશ્ચય. તો ભગવાન આગળના જે શ્લોકમાં એની ચર્ચા કરે છે. ખાસ તો 24મા શ્લોકમાં ભગવાન કહે છે કે મનુષ્ય શ્રદ્ધા તથા નિશ્ચયપૂર્વક યોગાભ્યાસમાં નિમગ્ન થવું જોઈએ. શ્રદ્ધા હોવી જોઈએ અને એક દ્રઢ નિશ્ચય હોવો જોઈએ. એક તો શાસ્ત્રોમાં શ્રદ્ધા હોવી જોઈએ, ભગવાને જે કીધું છે એમાં, અને બીજું એક દ્રઢ નિશ્ચય, નહીં હું કરીશ, વાર લાગશે, સમય લાગશે, પણ હું કરીશ, બરાબર. અને પદભ્રષ્ટ થવું જોઈએ નહીં. તેને મનના અનુમાનોથી ઉત્પન્ન થયેલી સર્વ દુનિયાવી ઈચ્છાઓનો સર્વથ્ય ત્યાગ કરવો જોઈએ. મનના અનુભવો, બરાબર, એનાથી જે કઈ ઉત્પન્ન થયેલી ઈચ્છા છે, મનના અનુમાનો, તો એનો ત્યાગ કરવો જોઈએ. અને એ રીતે મન દ્વારા ઇન્દ્રિયોને બધી બાજુથી સંયમિત કરવી જોઈએ. તો આ બે વસ્તુ બહુ મહત્વની છે, શ્રદ્ધા અને સંકલ્પ. આ બે વસ્તુ કોઈ પણ યોગમાં સિદ્ધ થવા માટે ખૂબ જરૂરી છે. ભલે વાર લાગશે પણ સફળતા મળશે, આ આપણને યાદ હોવું જોઈએ. તો વ્યક્તિ કૂવામાં પડી ગયો હોય અને તમે દોરડું ફેંકો, બરાબર, તો વ્યક્તિ ચડે દોરડું પકડી ધીમે. પણ એ વ્યક્તિને શ્રદ્ધા હોવી જોઈએ સામે જેને દોરડું ફેંક્યું છે ને, એક તો એ સક્ષમ છે, હું ઉપર ખેંચતો ચડીશ તો પકડી રાખશે. એક તો એનામાં આ શ્રદ્ધા હોવી જોઈએ. અને બીજું, બરાબર, કૂવો બહુ ઊંડો છે તો એને એ પણ ખબર હોવી જોઈએ કે નહીં મારે થોડી વાર લાગશે ઉપર ચડતા, થોડોક સમય જરૂર લાગશે, પણ હું ચડી જઈશ. એક વખત હું ઉપર જરૂરથી ચડી જઈશ. તો સંકલ્પ જોઈએ, શ્રદ્ધા જોઈએ. હરે કૃષ્ણ. તમારું અમરીશનાથ કૃષ્ણ પ્રભુજીનું માઇક ચાલુ થઈ ગયું છે. ઓકે, તો આવી રીતે ભક્તિમાં શ્રદ્ધા અને સંકલ્પ વગર આગળ વધવું બહુ જ મુશ્કેલ છે, બહુ મુશ્કેલ છે.
અને ભાવાર્થ તમે જુઓ તો ભાવાર્થ છે પ્રભુપાદ શરૂઆતનો જે ફકરો છે એના ઉપર જ આપે છે, દ્રઢ નિશ્ચય, શ્રદ્ધા, ધૈર્ય ઉપર. અને એના ઉપર જ શ્રીલ રૂપ ગોસ્વામીજીનો શ્લોક ઉત્સાહાત નિશ્ચયાત ધૈર્યાત તત્કર્મ પ્રવર્તનાત તમારા આગળ આવશે, કંઠસ્થ કરવાનો પણ એ શ્લોક આવશે ઉપદેશામૃતનો. ઉત્સાહાત નિશ્ચયાત ધૈર્યાત તત્કર્મ પ્રવર્તનાત સંગ ત્યાગાત સતોવૃત. આગળ શું આવે? ભક્તિ પ્રસિદ્ધ્યતિ. એક ષડભીર શબ્દ ભક્તિ વચ્ચે પ્રસિદ્ધ્યતિ. ષડભીર ભક્તિ ભક્તિ. પ્રસિદ્ધ્યતિ. ષડભીર શબ્દ ભૂલાઈ ગયો તો ષડભીર ભક્તિ પ્રસિદ્ધ્યતિ. આ તમારે કંઠસ્થ કરવાનો પણ શ્લોક આવશે. બરાબર, કારણ કે એમાં ઉત્સાહાત નિશ્ચયાત ધૈર્યાત આ ત્રણ જે ગુણો છે બહુ જ મહત્વના છે. ઉત્સાહ, ધૈર્ય અને નિષ્ઠાપૂર્વક. અને તાત્પર્યમાં પ્રભુપાદ છે એ હિતોપદેશની જે કથા હોય ને એમાંથી ચકલી વાળું ઉદાહરણ ત્યાં હિતોપદેશની કથામાંથી લઈ આવે છે આપણા માટે. ચકલી, તમને બધાને ખબર છે ચકલીના ઈંડા સમુદ્રએ લઈ લીધા છે. આપણે લેવલ 1 માં શરૂઆતની જૂની પીપીટી હતી ને એમાં ફોટા સહિત હતું, ત્યારે આપણે સમજાવતા હતા. બરાબર, કે ચકલીના ઈંડા સમુદ્રએ લઈ લીધા છે. ચકલી શું કે છે? તો કે ભાઈ મારા ઈંડા મને પાછા આપી દે, નહીતર હું આખો સમુદ્ર સૂકવી નાખીશ. ચકલી ચાંચ બોળી બોળીને પાણી બહાર કાઢે છે. બરાબર, હું આખો સમુદ્ર પી જાય સૂકવી નાખીશ, બાકી મારા બધા ઈંડા આપી દે. બરાબર, તો એનું જે નિષ્ઠા છે એ નિષ્ઠા અને એની જે શ્રદ્ધા છે એ જોઈને પક્ષીરાજ જે ગરુડ છે, બરાબર, એ આ વાત સાંભળીને ગરુડ રાજ આવે છે. બાકી વિચાર કરો ચકલી એમાં ચાંચ ડૂબાડી પાણી કાઢે, બરાબર, તો પાણી કાઢી નાખે છે ક્યાં? એ ક્યાંક 100-200 કિલોમીટર દૂર તો થોડી નાખવા જાય છે. એ નાખે છે તો પાછું ત્યાં જ નાખે છે ને સમુદ્રના કિનારામાં. તો કદાચ એ બરાબર 5-10 ml કદાચ પાણી પીને બહાર કાઢે તો એ તો પાછું ત્યાં સમુદ્રમાં જ નાખે છે ને. તો પાછું સમુદ્રમાં જ જવાનું, પણ છતાં પણ એનો જે ઉત્સાહ છે બહુ જ મહત્વનો. ત્યારે પક્ષીરાજ ગરુડ આવે છે અને એ જે નાનકડી જે પક્ષી છે એના ઉપર એ ગરુડ દયા કરી અને ખૂબ પ્રસન્ન થાય છે. અને ત્યારે સમુદ્રને કહે છે કે આના ઈંડા પાછા આપી દો, નહીતર ખરેખર હવે હું આખો સમુદ્ર પી જઈશ. બરાબર, આ જે કથા છે હિતોપદેશની કથા છે. એટલે દ્રઢ નિશ્ચય અને ધૈર્ય હોવું ખૂબ જરૂરી છે. તો આપણને પણ શ્રદ્ધા હોવી જોઈએ. આપણે પણ એ પક્ષી જેવા જ છીએ, એક માળા કરવા વાળા, 1 માળા, 2 માળા, 3 માળા, ચકલી જેવા. પણ આપણને આપણા પક્ષીરાજ, આપણા ગરુડ મહારાજ ઉપર આપણને હંમેશા શ્રદ્ધા હોવી જોઈએ. આપણે પ્રભુપાદ ઉપર શ્રદ્ધા હોવી જોઈએ. બરાબર, પ્રભુપાદ આવશે અને પ્રભુપાદ કહેશે ચાલો મારી સાથે છે આ બધા. જ્યારે ભક્તિ કરતા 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 આપણો જે ઉત્સાહ, આપણો જે ધૈર્ય અને આપણું જે દ્રઢ નિષ્ઠાના કારણે આપણે જીવન પર્યંત જયારે ભક્તિ કરીશું અને કદાચ એ થોડું ઘણું ઓછું રહી ગયું તો પણ ત્યારે પ્રભુપાદ આવશે ને કહેશે કે ભાઈ આ બધા અમારી સાથે છે, આને એન્ટ્રી આપવાની છે. પ્રભુપાદે કીધું છે ને કે બેકડોર ની ચાવી મારી પાસે છે વૈકુંઠની, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. પણ એના માટે એ શ્રદ્ધા હોવી જોઈએ આપણી પાસે, કે આપણને આપણા ગુરુ મહારાજના શબ્દો ઉપર શ્રદ્ધા હોવી જોઈએ અને એના ઉપર એના જે શબ્દોનું પાલન કરવા માટેનો આપણો એક ઉત્સાહ હોવો જોઈએ અને એક દ્રઢ નિશ્ચય હોવો જોઈએ કે ના મને ગુરુ મહારાજે કીધું છે, હું ગમે એમ કરીને હું કરીશ જ. દ્રઢ નિશ્ચય હોવો જોઈએ. બરાબર ને? એટલે અહીંયા તમે જુઓ તો આ જે કથામાં ચકલીને કોના ઉપર વિશ્વાસ? પોતાની શક્તિ ઉપર વિશ્વાસ હતો? બરાબર ને? નહીં, એને પોતાની શક્તિ ઉપર વિશ્વાસ, એને એની પાછળ રહેલી મહાન શક્તિ ઉપર એને વિશ્વાસ હોય. એટલે ભક્ત છે એ પણ આવી જ રીતના જીવન જીવે છે. એને પણ એની પાછળ રહેલી જે મહાન શક્તિ છે ગુરુ, એના ઉપર એને હંમેશા વિશ્વાસ હોય છે. બરાબર, ઓકે. તો ઓલું ગીત હંમેશા યાદ રાખવું જોઈએ, हम होंगे कामयाब, हम होंगे कामयाब, हम होंगे कामयाब एक दिन, मन में है विश्वास, पूरा है विश्वास, हम होंगे कामयाब एक दिन. તો માળા કરો. આજે એકાદશી છે, વધુમાં વધુ જપ, વધુમાં વધુ શાસ્ત્રોનું પઠન, ગુરુ મહારાજના આદેશો પ્રમાણે જીવન જીવવું જોઈએ. તો આપણી પાછળ રહેલી જે પરમ શક્તિ છે એના ઉપર આપણને હંમેશા શ્રદ્ધા હોવી જોઈએ. તો ધીરે ધીરે ક્રમશઃ પૂર્ણ વિશ્વાસ પૂર્વક બુદ્ધિ દ્વારા મનુષ્ય સમાધિમાં સ્થિત થવું જોઈએ અને એ રીતે મનને આત્મામાં જ સ્થિર કરીને અન્ય કશાયનું ચિંતન કરવું જોઈએ નહીં. ધૈર્ય ખૂબ જરૂરી છે. બરાબર, બુદ્ધિ દ્વારા ધીમે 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 ધૈર્ય આવે. બરાબર, એટલે સમાધિમાં સ્થિત થવું એટલે શું? તો આપણે વાત થઈ ગઈ આગળ કે મનમાં એક જ વિષયનું ચિંતન થાય. કયો વિષય? કૃષ્ણ. સતત એનું ચિંતન થાય. બરાબર, એટલે એક જે ચિંતન થાય ને એ બુદ્ધિ દ્વારા થાય. બરાબર, અને એક જે ચિંતન થાય ને એ હૃદય દ્વારા થાય.
એટલે અહીંયા ભગવાને કીધું છે કે બુદ્ધિ દ્વારા મનુષ્ય સમાધિમાં સ્થિત થવું જોઈએ. બુદ્ધિ દ્વારા જે ચિંતન થાય ને, બરાબર, એ પોતાનો વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને શાસ્ત્રો વાંચીને ધીમે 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 બુદ્ધિ દ્વારા ચિંતન થાય. અને જે હૃદય દ્વારા જે ચિંતન થાય ને, એ જે વ્રજવાસીઓને જે ચિંતન થાય ને, એનું હૃદય દ્વારા ચિંતન હોય. એને બુદ્ધિ દ્વારા ચિંતન કરવાની જરૂર નથી, એને ભગવદ્ ગીતા વાંચવાની જરૂર નથી, બરાબર, એને ભગવાનની વિભૂતિઓ, ભગવાનના ઐશ્વર્યો ભણવાની સમજવાની જરૂર નથી, બરાબર. એટલે અહીં ભગવાને બુદ્ધિ દ્વારાની ચિંતનની વાત કરી છે, કારણ કે આપણે આપણી બુદ્ધિ લગાડવાની છે. ભગવદ્ ગીતામાં બુદ્ધિ લગાડવાની, સમજવાની, ભગવાનની શક્તિઓ, વિભૂતિઓ, ઐશ્વર્યો એને જાણવાના, સમજવાના, ભગવાન કેટલા મહાન છે એ જાણવાનું, અને પછી વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને સમાધિમાં સ્થિત થવું. કારણ કે હૃદયથી જે છે તો સહજ આકર્ષણ છે, સહજ, બરાબર. પણ ભગવાન અહીંયા આપણને બહુ જ ક્લિયરલી કીધું છે કે હૃદય દ્વારા ઉપયોગ કરવાનો છે. એટલે એક આ તફાવત છે. ઓકે, તો આગળનો જે શ્લોક છે એમાં ભગવાન કહે છે કે મન પોતાની ચંચળ તથા અસ્થિર વૃત્તિના કારણે જ્યાં જ્યાં ભટકતું હોય ને, ત્યાંથી એને સર્વથા પાછું વાળી લેવું જોઈએ અને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. હવે સમાધિમાં બેઠા હોય તો મન તો આમથી આમ ભાગવાનું જ છે, બરાબર ને. તો એક વિષયમાં કેવી રીતે મનને સતત લગાડી શકાય, ત્યારે ભગવાન કહે છે યતો યતો નિશ્ચલતી મનશ્ચંચલમ સ્થિરમ તતસ્તતો, બરાબર, એને લાવો તમે. શેમાં? નિયમની હેઠળ લાવો. નિયમ્ય એટલે કે નિયમન કરીને, બરાબર, આત્મામાં એને વશમ એટલે કે એને વશમાં લઈ આવો, મનને વશમાં લાવો. જેમ કે એક બાળક છે એ એક્ઝામની તૈયારી કરવા બેઠો હોય, તો આપણા બધાના પણ આનું, જો કે આપણે બધા તો એવી જનરેશન છીએ, બહુ ભાગ્યશાળી આપણે જનરેશન છીએ કે આપણે બધાનું ભણવાનું પૂરું થઈ ગયું અને પછી મોબાઈલ આવ્યા છે જગતમાં, બરાબર, પછી ઇન્ટરનેટ આવ્યા, પછી વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ આવ્યા છે. બાકી જે લોકો અત્યારે ભણી રહ્યા છે અને ખરેખર સારા પર્સન્ટેજ જો બાળકો લાવી રહ્યા છે, તો ખરેખર એ બાળકો ધન્યવાદને પાત્ર છે. કારણ કે ધીમે ધીમે માયાનો એટલો બધો પ્રભાવ વધતો જાય છે. જો આપણા સમયે હજી આટલો બધો પ્રભાવ નહોતો, બરાબર. તમે અને હું જયારે ભણતા હતા, આપણું એજ્યુકેશન 2000 ની આસપાસ થયું, તો ત્યારે આટલું બધું હજી મોબાઈલ આવ્યા નહોતા. કારણ કે 2004-05 ની આસપાસ નવા નવા મોબાઈલ જોવામાં આવતા, અને એ રીચ ક્લાસ જે પર્સન હોય એની પાસે જ હતો ડગોરા જેવો નોકિયાનો. ગમે ત્યાં ફેંકો, કોઈને માથામાં મારો તો ફ્રેક્ચર થઈ જાય, ખોપરી ફાટી જાય, બરાબર. મોબાઈલ ને કાંઈ ન થાય. એ શરૂઆતમાં એ બધા મોબાઈલ હતા, અને એ મોબાઈલ લઈને આમ બધા આમ કેવા ફરતા હતા. અમારા ક્લાસમાં અમારી જે બેચ હતી ને મેડિકલ સાયન્સમાં, અમારા 35 ની બેચ હતી. 35માં એક જ અમારો વિરલો હતો જેની પાસે મોબાઈલ હતો, અને એ પણ 3rd યરમાં અમે આવ્યા ને ત્યારે. તો આખા ક્લાસના ફોન છે એના મોબાઈલ ઉપર જ આવે. એટલે એ ભાઈ બિચારો નવરો જ ના હોય. એક રૂમમાંથી બીજા રૂમમાં, બીજામાંથી ત્રીજા રૂમમાં, ત્રીજામાંથી ચોથા રૂમમાં, એને ખાલી આ જ કામ કરવાનું છે કે હા બોલો કોને દઈ આવું, તો કે ભાઈ આને, રૂમ નંબર આટલા. એટલે એ જાય, હા ભાઈ તારા મમ્મીનો પપ્પાનો ફોન છે, વાત કરે, બરાબર, વળી પાછો આવે. આખો દી આનો આ જ કાર્યક્રમ ચાલે, બરાબર. ખૂબ મારી પાસે મોબાઈલ છે, બરાબર. અમારી પાસે કોઈ પાસે નહોતા ત્યારે. તો અત્યારે જે બાળકો એક્ઝામની તૈયારી કરવા બેઠા હોય, ઘડીક થાય મૂવીનો સીન યાદ આવે, ઘડીક થાય તો હીરો યાદ આવે, ઘડીક થાય તો હિરોઈન યાદ આવે. આમ કરતા કરતા મોબાઈલ હાથમાં લઈ લે તો વળી રીલ સ્ક્રોલ કરવા માંડે, બરાબર. આમ કરતા કરતા 2-4-5 મિનિટ જતા રહ્યા, બરાબર. પછી બુદ્ધિનો ઉપયોગ કરે. શું કે અરે ભાઈ અત્યારે ક્યાં ટાઈમ છે, અત્યારે મારી એક્ઝામ ઉપર છે, અત્યારે આપણને ટાઈમ નથી, બરાબર. તો આ રીતના એ બુદ્ધિનો ઉપયોગ કરીને એ શું કે ના ના આ બધું કરશું પણ એક્ઝામ પછી. એટલે બુદ્ધિ દ્વારા એ મનને શું કરે, પાછું ખેંચાવે, મોબાઈલ મૂકી દે કે ના ના અત્યારે આપણી પાસે ટાઈમ નથી, બુદ્ધિનો ઉપયોગ મારે કરવો જોઈએ, કારણ કે મારી પાસે સમય બહુ ઓછો છે. એટલે હું નહીં. એટલે અહીંયા ભગવાન એટલા માટે કહે છે બુદ્ધિ દ્વારા મનને પાછું ખેંચી લેવું જોઈએ. એટલે આવી રીતના ભક્તનું મન છે એ પણ ભટકે તો એના માટે શેની જરૂર પડે? આધ્યાત્મિક બુદ્ધિની જરૂર પડે. અને પ્રભુપાદ ત્યાં તાત્પર્યમાં ગોસ્વામીની વ્યાખ્યા આપે છે 26મા શ્લોકના તાત્પર્યમાં. ખરેખર ગોસ્વામી કોને કહેવાય? તમને બધાને તો વ્યાખ્યા ખબર છે, એટલે હું ફરીથી ડિટેલમાં નથી જતો. તો હવે જે આગળના જે શ્લોક આવે છે, બરાબર, એમાં ભગવાન કેવી રીતે મનને કંટ્રોલમાં લાવી શકાય, બરાબર. તો એ શ્રદ્ધા અને દ્રઢ નિશ્ચય તો આપણે જોયું. 25મા શ્લોકમાં ધૈર્ય જોયું, અને 26મા શ્લોકમાં આધ્યાત્મિક બુદ્ધિ. 3 વસ્તુ જોઈએ આપણે. 24મા શ્લોકમાં મનને કંટ્રોલ કરવા માટે ભગવાને શું રસ્તો આપ્યો? તો કે ભાઈ શ્રદ્ધા અને દ્રઢ નિશ્ચય. 24મા શ્લોકમાં. 25મા શ્લોકમાં શું આપ્યું? તો કે ભાઈ ધૈર્ય, બરાબર. અને 26મા શ્લોકમાં શું આપ્યું? તો કે ભાઈ આધ્યાત્મિક બુદ્ધિ, બરાબર. આની વાત. હવે જેનું મન કંટ્રોલ થઈ ગયું હોય તો રિઝલ્ટ શું આવે?
તો પરિણામ શું આવે? બસ એના આ શ્લોક છે 27, 28, 29 અને 30, જેની ચર્ચા આપણે આવતા સેશનમાં કરીશું. ઓકે. વંશાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા ચૈતન્ય ચરિતામૃત શ્રી રામાયણ જી કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.